ते भक्ति वेदांत स्वामिनि ते नामिनि नमस्ते सारस्वती ते गौरवाणी प्रचारिणि निर्विशेष शून्यवादी पाश्चात्यो दिशारिणि जय श्री चैतन्य प्रभु नित्यानंद। हरे कृष्णा हरे कृष्णा। हरे कृष्णा। तो श्री श्री राधा गोविंदजीના ચરણોમાં વંદન કરી આજના અધ્યાયની આપણે શરૂઆત કરીએ। ભગવાનના શાશ્વત ભક્તો એવા અર્જુનજી, શીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રકાશ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામદાસ પ્રભુજીને વંદન કરીને મંગલાચરણની ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરીએ। ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं येन भूतले स्वयं रूप कदामयं पदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगुणरघुनाथान्वितं सजीवम् साद्वैतं सावधूतं परिजनं सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगणललिता विशाखान्वितांश्च हे कृष्ण दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते तप्तकांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय। सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा, वेलकम। શરૂઆત કરીએ આજના અધ્યાયની। અધ્યાય 16મો અને જેનું નામ છે દૈવી તથા આસુરી પ્રકૃતિ। તો અહીંયા કાલના અધ્યાયમાં આપણે ભણ્યા હતા, કાલના અધ્યાયમાં કઈ જગ્યાનું વર્ણન કર્યું હતું ભગવાને? હરે કૃષ્ણ। हरे कृष्णा, am I audible? हीना जी, मंजुला जी, पूजा जी, रमेश प्रभु जी, आवाज आवे छे ने मारो? बरोबर છે। ઓકે ઓકે, થેન્ક યુ પ્રભુજી। તો કાલના અધ્યાયમાં નામ શું હતું ગઈકાલના અધ્યાયનું? 15મો અધ્યાય કયું ભણ્યા ગઈકાલે આપણે? પુરુષોત્તમ યોગ। પૂર્ણ પુરુષોત્તમ યોગ જે અધ્યાયમાં આપણે જોયું ભગવાન વર્ણન કરી રહ્યા હતા પોતાના ધામ। તો ધામ વિશે વર્ણન કરી રહ્યા હતા। આપણે ઈચ્છા તો કરીએ ભગવાનના ધામમાં જવાની। આપણે એ તો જણાવી દીધું 8મા અધ્યાયમાં કે આ જે ભૌતિક જગત છે કેવું છે, દુઃખાલયમ છે, અશાશ્વતમ છે। તો ગઈકાલના અધ્યાયમાં ભગવાને જણાવ્યું, એના પહેલા 8મા અધ્યાયમાં જણાવ્યું હતું કે એવું એક જગ્યા છે, સનાતન ધામ છે કે જ્યાં પ્રલય
મહાપ્રલય મિની પ્રલયની કોઈ ચિંતા રહેતી નથી. અને ગઈકાલે હજી વિસ્તારમાં પોતાના ધામ વિશે સુંદર વર્ણન ભગવાને કર્યું છે. તો ભણી ગયા આપણે ગઈકાલના અધ્યાયમાં. તો ધામમાં જવું છે. હવે આપણે તો 5મા અધ્યાયમાં જ ભણી ગયા હતા. ગોલોક ચાર્ટ જયારે ભણ્યું હતું ત્યારે ધામ વિશે. તો ધામમાં જો આપણે જવું હોય ભગવાન શ્રી કૃષ્ણના, તો એવા ગુણો તો ડેવલપ કરવા પડે ને. તો હવે એ ગુણો વિશે આજના અધ્યાયમાં ભગવાન જણાવવા જઈ રહ્યા છે. તો એક ટેસ્ટ રૂપે એક અધ્યાય આપણે 14મો અધ્યાય ભણી ગયા હતા. નામ શું હતું 14મા અધ્યાયનું? હરે કૃષ્ણ. કયું હતું 14મો અધ્યાય? પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો, ગુણોત્રય વિભાગ યોગ ભણ્યા છે ને. તો ગુણો વિશે ડિટેલમાં ત્યાં. તો આપણે વાત કરી હતી કે ટેસ્ટ છે. તો એવું જ આજનો અધ્યાય છે, ટેસ્ટ જેવું છે. તો આપણે જોઈએ, પોતાને ટેસ્ટ કરી શકાય છે. એ ગુણો વિશે ભગવાન બતાવી રહ્યા છે, કયા ગુણોમાં આપણે આવતા હોઈએ છીએ. જસ્ટ અ મિનિટ. હરે કૃષ્ણ. તો આજનો અધ્યાય પણ આપણી માટે ટેસ્ટ જેવો જ છે. તો આપણે જેનાથી ખબર કરી શકાય કે કયા ગુણો ડેવલપ કરીએ તો ધામમાં ભગવાનના આપણને એન્ટ્રી મળે છે. તો શરૂઆત કરીએ એવા સરસ મજાના અધ્યાય સાથે. તો જો સૌથી મોટી ટેસ્ટ આપણા બધા માટે કઈ છે કે જ્યારે આપણે બધા એકલા હોઈએ ત્યારે આપણે શું કરીએ છીએ? આ સૌથી મોટી ટેસ્ટ છે. ગુણો ચકાસવા માટે કે કયા ગુણમાં આપણે છીએ. સત્વ ગુણ, રજોગુણ, તમોગુણ ભણી તો ગયા છે. તો આપણી પાસે જયારે કોઈ નથી ને, તો એ સમય આપણે મોબાઈલમાં શું જોતા હોઈએ છીએ? કોઈ એન્ટરટેનમેન્ટ માટે વેબ સિરીઝ જોઈ રહ્યા છે, નેટફ્લિક્સ જોઈ રહ્યા છે, કે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કઈ આપણે એમાં જોઈ રહ્યા છે, અથવા તો ભગવાનના નામનો જપ કરી રહ્યા છે. ખૂબ મહત્વનું છે. તો આવી રીતે આપણી પોતાની ટેસ્ટ થઈ જાય છે. તો આવું જ એક અધ્યાય આવી રહ્યું છે 16મો. સૌ પ્રથમ ભગવાન દૈવી ગુણોનું વર્ણન હવે કરવા જઈ રહ્યા છે. તો 16.1 થી લઈને 3 સુધીના શ્લોકોમાં ભગવાન દૈવી ગુણો વિશે જણાવી રહ્યા છે. તો અધ્યાય 16મો શ્લોક પહેલો. શ્રી ભગવાન ઉવાચ અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિઃ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. ભગવાન કહી રહ્યા છે અહીંયા, હે ભરત પુત્ર, નિર્ભયતા. સૌ પ્રથમ જે દૈવી ગુણ છે ને, તો એમાં ભગવાન જણાવે છે અભયમ, નિર્ભયતા હોવું આ દૈવી ગુણ છે. ભગવાન ઉપર નિર્ભયતા, જે અભયમ નામનો જે ગુણ છે ને, આપણી અંદર ક્યારે આવે છે? ત્યારે ભગવાન ઉપર સંપૂર્ણ માત્રામાં શ્રદ્ધા હોય આપણા અંદર, તો આ અભયમ નામનો ગુણ ડેવલપ થાય છે. અને ભગવાન સંન્યાસ વિશે જયારે ભગવદ્ ગીતામાં ડાયરેક્ટલી સંન્યાસ માટે ક્યારે પણ ભગવાન પ્રેરિત રહ્યા નથી અર્જુનજીને. 3જા અધ્યાયમાં કીધું હતું કે સંન્યાસ લઈ લો, કર્મેન્દ્રિયથી લઈ લો સંન્યાસ, જ્ઞાનેન્દ્રિયથી નહીં. તો શું થશે? ત્યાં જઈને એ જ વિચારો આવશે કે આના કરતા તો ઘરે સારો હતો, મને તો ઘરે જમવાનું તો મળતું મને, અથવા તો બીમાર થઈ જાઉં તો મારું ખ્યાલ કોણ રાખશે? આવા વિચારો આવે છે. તો ભગવાને કીધું હતું મિથ્યાચારી સ ઉચ્યતે. આવા મિથ્યાચારી, આવા ઢોંગી ભગવાને કીધું હતું કે ભગવાનને પસંદ નથી. પછી 5મા અધ્યાયમાં પણ સંન્યાસ વિશે ભગવાને જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શું કહેવાય કે જે તે આશ્રમમાં છો તમે, એ આશ્રમમાં રહીને ભગવાનની ભક્તિને સેવાઓ કરો. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ આપણે 5મા અધ્યાયમાં ભણી ગયા હતા કે કેવી રીતે જે આપણો રૂટીન છે, જે આપણા કાર્ય છે, એ જ કાર્ય કરતા રહીને એને કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કેવી રીતે બનાવી શકાય, કૃષ્ણને કેન્દ્રમાં રાખીને એ જ કાર્યને આપણે કૃષ્ણને સમર્પિત કેવી રીતે કરી શકાય, એ આપણે ભણી ગયા હતા 5મા અધ્યાયમાં. તો હવે અભયમની વાત જ્યારે થાય છે, તો પ્રભુપાદજી ખૂબ ક્લિયરલી કહે છે કોઈ પણ વ્યક્તિએ સંન્યાસ ક્યારે લેવું જોઈએ? જ્યારે આ અભયમ નામનો ગુણ ડેવલપ થઈ જાય કે સંપૂર્ણ શ્રદ્ધા છે મને મારા કૃષ્ણ ઉપર, તો જ એ કોઈ પણ વ્યક્તિએ સંન્યાસ માટે વિચાર કરવો જોઈએ. અધરવાઇઝ જે તે આશ્રમમાં છીએ આપણે ત્યાં જ રહીને ભક્તિની સેવાઓ કરવી જોઈએ. તો આપણે મોસ્ટ ઓફ ધ ઇસ્કોનના ડિવોટીઝ તમે જો જોયું હશે તો તમને ખ્યાલ હશે કે 4 આશ્રમ છે, એમાંથી સૌથી વધારે જે ડિવોટીઝ છે ને ઇસ્કોનના, એ આવે છે ગૃહસ્થ આશ્રમ. 99% આપણે કહી શકાય છે કે 99% ડિવોટીઝ છે એ ગૃહસ્થ આશ્રમમાં છે. ઘણા લોકોને એવું થાય ને, આ જે ભગવદ્ ગીતાના ક્લાસીસ કરી રહ્યા છો, આ માળા લઈને બેસી ગયા છો, સંન્યાસ લઈ લેશો? આવા પ્રશ્નો કરતા હોય છે. ત્યારે આપણે કહેવાનું કે ના, સંન્યાસ અમે નથી લેવાના.
ભગવાન તો અર્જુનજીને પણ ના પાડી રહ્યા છે સંન્યાસ લેવા માટે. તો આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવાનો પ્રયાસ કરીએ છીએ, આપણે અકર્મ કરવાનો પ્રયાસ કરીએ છીએ. તો અભયમ નામનું ગુણ જ્યારે ડેવલપ થાય છે ત્યારે જ કોઈ વ્યક્તિ સંન્યાસ લઈ શકે છે. સંપૂર્ણ વિશ્વાસ છે કૃષ્ણની યોજના ઉપર. પ્રભુપાદજી નીકળી પડે છે જ્યારે અમેરિકામાં જવા માટે, તો એમની પાસે માત્ર 40 રૂપિયા જેટલી જ સંપત્તિ હતી, બીજું કઈ હતું જ નહીં. તો પણ અમેરિકા જવા નીકળે છે. કાંઈ જ ખબર નહોતી ક્યાં જઈને રોકાવાના છે, શું ખાવાના છે. કારણ કે આપણે બધાને તમને ખ્યાલ હશે કે ઇસ્કોન આપણે સાત્વિક ભોજન લેતા હોઈએ છીએ ડુંગળી લસણ વગરનો. તો ત્યાં વિદેશમાં અમેરિકામાં એ પણ જે માયાનો ગઢ છે ત્યાં જઈને એવી વ્યવસ્થા થશે કે નહીં, એ બધું જ પ્રભુપાદજી વિચારતા નથી. અરે રસ્તામાં એમને તો 2 વખત હાર્ટ એટેક આવી જાય છે તો પણ એ જઈ પડે છે ને. તો ભગવાન ઉપર શ્રદ્ધા છે. અને શ્રીમદ ભાગવતમ એમની સાથે હતું. એમને ઘણા લોકો પૂછતા હતા કે એકલા તમે જઈ રહ્યા છો, આટલા 70 વર્ષની વયમાં તમે અમેરિકા એકલા જઈ રહ્યા છો? તો પ્રભુપાદજી શું કહેતા હતા એમને, હું ક્યાં જઈ રહ્યો છું, આ તો ભાગવતમ જઈ રહ્યો છું. ભાગવતમ એટલે બીજું કોઈ નથી, સાક્ષાત કૃષ્ણ ભાગવતમમાં છે. તો ભાગવતમ મને લઈ જઈ રહ્યો છે. તો એવી જ એક સ્ટોરી આવે છે અભયચરણ સિરીઝ, જો તમે બધાએ જોઈ હશે. પ્રભુપાદજીના જીવન વિશે આપણે ડે 1 માં વાત કરી હતી કે વધારે જાણવું હોય વિસ્તારમાં તો અભયચરણ સિરીઝ ખૂબ જ સરસ ડિવોટીઝ દ્વારા જ બનાવવામાં આવેલી છે. તો એમાં આપણને એક જે કિસ્સો હતો જે પ્રભુપાદજીના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના પિતા ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ, એમના વિશે. એમના ગામમાં એક વખત ફલ્ગુ બાબા આવી ગયા હતા ને ખૂબ બધાને હેરાન કરતા હતા. એવી અમુક જાતની જો સિદ્ધિ મેળવવી, આપણે એના પહેલા પણ ચર્ચા કરી હતી કે સિદ્ધિ મેળવવી કોઈ મુશ્કેલ નથી. સિદ્ધિ મેળવી લીધી હતી એ માણસે, અને પછી તો પોતાની શક્તિનો પ્રદર્શન કરી રહ્યો હતો અને હેરાન કરી રહ્યો હતો બધાને. તો ત્યારે ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ પાસે બધા જાય છે અને એમને પ્રાર્થના કરે છે કે તમે અમારું રક્ષણ કરો આ ફલ્ગુ બાબાથી. તો ત્યારે ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ નીકળી પડે છે ઘરથી. એમના પત્ની એમને રોકે પણ છે કે ના, તમે એકલા જાઓ છો, એ ખૂબ શક્તિશાળી છે આ જે માણસ છે જેના સમક્ષ તમે લડવા જઈ રહ્યા છો. ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ શું કહે છે, હું એકલો ક્યાં જાઉં છું, આ ભાગવતમ છે ને મારી સાથે, એટલી શ્રદ્ધા છે. તો અભયમ નામનો ગુણ ક્યારે આવે છે? કૃષ્ણ ઉપર સંપૂર્ણ શ્રદ્ધા હોય ત્યારે. નિર્ભયતા. અને આપણા પ્રભુપાદજીનું તો નામ જ શું છે? અભયચરણ નું નામ જ છે. તો આગળનું ગુણ કયું છે? તો આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ ક્યારે થાય છે? આત્મશુદ્ધિ એવું કોઈ ડિટર્જન્ટ માર્કેટમાં મળે છે કે બધા જ દાગ ધોવાઈ જાય, એક પણ દાગ રહેતું નથી? તો અંદરની પણ ક્લિનિંગ કેવી રીતે થશે? ચલો એ ડિટર્જન્ટ લઈ આવીએ અને મસ્ત ક્લિનિંગ થઈ જશે આપણી ઇન્ટરનલ. થાય છે એવું આત્મશુદ્ધિ માટે? આત્મશુદ્ધિ માટે આપણે જે જપ કરી રહ્યા છે, નામ જપમાં એટલી શક્તિ છે, એટલી પાવર છે કે અનેક જન્મોના જે પણ પાપ કર્મ છે ને આપણા એ નષ્ટ થઈ જાય છે. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન ખૂબ જરૂરી છે. આધ્યાત્મિક જે જ્ઞાન છે એ ભગવાન આપણને જણાવી રહ્યા છે કે દૈવી ગુણમાં આવે છે. તો આપણે બધા જે અહીંયા કરી રહ્યા છે આધ્યાત્મિક જ્ઞાન, કૃષ્ણ વિશેનું જ્ઞાન આપણે લઈ રહ્યા છે, શ્રીમદ ભાગવતમના વર્ગો કરીએ, ભગવદ્ ગીતાના વર્ગો કરીએ, તો આ શું છે? જ્ઞાન સંવર્ધન છે. તો તમારા બધામાં આ દૈવી ગુણ રહેલું છે, જેના કારણે તમે અહીંયા અમારી સાથે 16મા અધ્યાય સુધી બની રહેલા છો. દાન. તો દાન વિશે આમ તો આપણે ડિટેલમાં આવતીકાલના અધ્યાયમાં એટલે કે 17મા અધ્યાયમાં ચર્ચા કરીશું, પરંતુ એના પહેલા પણ આપણે જોઈ ગયા હતા 5મા અધ્યાયમાં કે દાન કેવી રીતે કરવું જોઈએ. એક રાજાની આપણે શ્રીમદ ભાગવતમમાં એક સ્ટોરી લીધી હતી, એક રાજાની. કયા રાજા હતા? નામ ખ્યાલ છે કોઈને? કે જે સકામ કર્મના લીધે ફસાઈ જાય છે. રોગ રાજા કેટલો દાન કરતા હતા, રોજની 1 લાખ ગાયોનું દાન કરતા હતા બ્રાહ્મણો, તો પણ એ ફસાઈ જાય છે. ગરોળીના યોનિમાં એમને જન્મ લેવું પડે છે. તો દાન કઈ જગ્યાએ કરવું? દાન કરવું એ દૈવી ગુણ છે, પરંતુ કઈ જગ્યાએ કરવું એ બી મહત્વનું છે. સમય, વ્યક્તિ, જગ્યા, એના વિશે આવતીકાલના અનુભવમાં આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. આત્મસંયમ. આત્મસંયમ એટલે કે સેન્સ ગ્રેટિફિકેશન ઉપર કંટ્રોલ, ઇન્દ્રિય ઉપર, ઇન્દ્રિય તૃપ્તિની જે ઈચ્છાઓ છે એના ઉપર કંટ્રોલ. યજ્ઞ પરાયણતા. તો યજ્ઞ, દાન અને તપ ભગવાન પોતે ભગવદ્ ગીતામાં કહે છે કે ન ત્યજ્યતે, કે અર્જુન આનું ત્યાગ ક્યારે પણ કરવું જોઈએ નહીં, યજ્ઞ, દાન અને તપનું. તો યજ્ઞ કરવા જરૂરી છે આપણા માટે. કલયુગમાં છે ને આપણે, તો આપણા માટે એક યજ્ઞ કરવા ખૂબ જરૂરી છે. કયા યજ્ઞ? સ્વાહા. આ વાળા જે યજ્ઞ છે એ કરવા જરૂરી છે ને આપણા માટે.
મોટા મોટા એવા યજ્ઞોનું આયોજન કરવું જોઈએ, છે ને કલયુગમાં? ના આવા યજ્ઞ કરવા છે સ્વાહા ના સ્વાહા વાળા? કયા નો યજ્ઞ કરવા છે કલયુગમાં? કઈ યજ્ઞની ભલામણ આપણે શ્રીમદ ભાગવતમના એક શ્લોકના આધારે જોયું હતું? જપ યજ્ઞ. હા, જપ યજ્ઞ. ભગવદ ગીતામાં પણ ભગવાન પોતે કહે છે ને, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. 10.25 શ્રીમદ ભગવદ ગીતાનો શ્લોક. તો ભગવાન પોતે કહે છે યજ્ઞ પરાયણતા તો આપણે સમજવાની જરૂર છે કે આ યુગ પ્રમાણે સ્વાહા સ્વાહા વાળું જે યજ્ઞ છે એ આપણા માટે ફલદાયી નથી અને ભલામણ પણ કરવામાં આવતી નથી. કારણ કે જોઈ ગયા હતા આપણે કેટલા બધા પાસાઓ છે આ જે સ્વાહા સ્વાહા વાળું યજ્ઞ છે. એક તો ખર્ચો કેટલો બધો લાગે છે. તમને કોઈ કહે છે કે રોજ પણ જવા દો, કોઈ તમને કહે કે ચલો 1 મહિનો યજ્ઞ કરવાનો છે દરરોજ, તો કરી શકાય છે? પોસિબલ છે? ઇઝ ઇટ પોસિબલ કે એવરીડે આપણે યજ્ઞનું આટલું મોટું આયોજન કરીએ, આટલા બ્રાહ્મણોને બોલાવીને આવીએ અને બધી સામગ્રી એકઠી કરીને બેસી જઈએ ત્યાં? વાહ! એક તો ખર્ચો એટલો લાગે છે, સામગ્રી એટલી લાગે છે, અને બીજી આપણે વાત કરી હતી સૌથી ઇમ્પોર્ટન્ટ જે હતું કે બ્રાહ્મણો એવા જોઈએ જેમનો વેદ ઉચ્ચાર મંત્રના વૈદિક મંત્ર છે ને યજ્ઞમાં જે આપણે કરતા હોઈએ છીએ, તો ઉચ્ચારણ એટલું સ્પષ્ટ હોવું જોઈએ. તો આજકાલ કેટલા બ્રાહ્મણો છે કે જેમનો મંત્ર ઉચ્ચારણ સ્પષ્ટ હોય? કેટલા બ્રાહ્મણો છે કે જેમની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ છે કે પોતે 3 વાગે 4 વાગે ઉઠી જાય સવારે બ્રહ્મ મુહૂર્તમાં અને પોતાની એટલી સાધના કરતા હોય. કારણ કે જયારે યજ્ઞ કરતા હોય છે બ્રાહ્મણો, તો યજમાન માટે પ્રાર્થના કરતા હોય છે દેવતાઓ પાસે કે યજમાનની તો પોતાની એટલી સાધના હોતી નથી, તો એમને પ્રાર્થના કરે છે કે મારી સાધનાનો જે કંઈ ફળ છે એના બળે તમે આજે મારા યજમાન છે એમની મનોકામના પૂર્ણ કરો. તો એવા બ્રાહ્મણો જોવા મળે છે? બ્રાહ્મણોને પોતાને જ આટલું ઇન્દ્રિયો પર કંટ્રોલ રહેલું નથી, એમનું પોતાનું જ લાઈફ છે એ પ્રકારનું રહેલું નથી. તો યસ, સામગ્રી જે સમિત આપણે મૂકતા હોઈએ છીએ. યસ, થેન્ક યુ. તો સામગ્રી જે આપણે એમાં હોમતા હોઈએ છીએ સમિત, એની પણ શુદ્ધતા મળે છે આપણને? તલ છે, જવ છે, જે કંઈ પણ સામગ્રી છે, જે લાકડા છે ભેગા કરેલા, એ બધા જ કેવા હોવા જોઈએ? ઓર્ગેનિક. સૌથી ઇમ્પોર્ટન્ટ જે હોય છે હવનમાં ઘી પણ ઓર્ગેનિક હોવું જોઈએ, દેશી ગીર ગાયનું ઘી હોવું જોઈએ. કોઈ કહે કે અમને તો અવેલેબલ છે, અમને મળી જાય છે દેશી ગીર ગાય છે ને એનું ઘી. તો એ ગાય પણ કેવી હોવી જોઈએ કે એને જ્યારે દૂધ નથી આપતી ત્યારે પણ એનું ભરણ પોષણ કોઈ એક ફેમિલી દ્વારા થતું હોય. આજકાલ તો આપણે જોતા હોઈએ છીએ કે દૂધ દે એટલા દિવસો જ ગાયને રાખવામાં આવે છે, પછી રસ્તા ઉપર આપણને ગાય મળે છે ને અહીંયા ત્યાં ફરતા, અને ગાયને પણ ઓર્ગેનિક ચારો જ આપેલું હોય એવી ગાય મળવી, ઇઝ ઇટ પોસિબલ ઇન ધીસ યુગ, કલયુગ? નથી. તો આપણી માટે આજે સ્વાહા સ્વાહા વાળા યજ્ઞ છે એ પોસિબલ નથી. ખર્ચો છે, સમય છે અને ફળદાયી પણ નથી યુગ પ્રમાણે. તો આપણે શું કરીએ છીએ? રોજ યજ્ઞ કરીએ છીએ, પરંતુ કયો યજ્ઞ? જે ભગવાન આપણને કહી રહ્યા છે ભગવદ ગીતામાં, જે શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ આપણને જોવા મળે છે, તો જપ યજ્ઞ આપણે કરતા હોઈએ છીએ, જે આ કલિયુગનો યુગ ધર્મ છે. તો કોઈ આપણને કહે ચલો અત્યારે તમારે યજ્ઞ કરવાનું છે, તો પણ આપણે કોઈ પણ તૈયારી કરવાની જરૂર રહે છે? તરત જ આપણે આપણી ભેળ બેગ લઈ લઈએ, એક યજ્ઞ આપણો સાથે મળીને જો એક માળા કરી લીધી, એક યજ્ઞ થઈ ગયો આપણો. તો ભગવાન કહે છે દૈવી ગુણ છે. વેદાધ્યયન એટલે અત્યારે જો આપણે જોઈએ તો આચાર્ય આપણને યુગ પ્રમાણે સમજાવે છે. વેદાધ્યયન એટલે વેદો લઈને બેસી જવાનું ને એનું અધ્યયન કરવાનું. તો એના માટે પણ કલયુગમાં આપણે છીએ તો આપણી પાસે એટલો સમય નથી આપણે એટલો વ્યાકરણ ભણીએ. માત્ર પાણીનીનું વ્યાકરણ ભણવું હોય તો 12 વર્ષ જેટલો સમય લાગે છે. સંસ્કૃત ભણીએ, પછી વેદો ભણીએ, અને એના પાછળ પણ કેટલી ગેરંટી છે કે એના નિષ્કર્ષ સુધી પહોંચી શકાય? તો વેદાધ્યયન આપણી માટે શું છે? તો ભગવદ ગીતા એકમાત્ર આપણી માટે પૂરતું છે અહીંયા કલયુગમાં. અને એની આગળની જે સ્ટેજ છે શ્રીમદ ભાગવતમ, ભક્તિમાં હજી ઊંડે ઉતરવું હોય તો શ્રીમદ ભાગવતમ. તો વેદાધ્યયન કેવી રીતે કરવાનું છે? ગંભીરતાથી એનું સ્ટડી કરવાનું છે. આજે આપણે ક્લાસ કર્યું, 16મો અધ્યાય ભણ્યા છે. આપણી પાસે જો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ છે યથારૂપ, તો 16મો અધ્યાય એમાં આપણે વાંચવાનું. કોઈ એવા પોઈન્ટ આપણને લાગે કે મહત્વના છે તો એને અંડરલાઈન કરી રાખવાના, નોટ ડાઉન કરી રાખવાના પોઈન્ટ છે એ. અથવા તો કોઈ આપણને ડાઉટ લાગે તો એ નોટ કરીને બીજા દિવસે ક્વેશ્ચન આન્સર સેશનમાં પૂછવાનું. આવી રીતે ગંભીરતાથી સ્ટડી કરીએ તો વેદાંત. ભગવાનજી કહે છે કે દૈવી ગુણ છે. તપશ્ચર્યા, તો તપ
તપસ્યાનો પણ મહત્વ છે અને ભગવાન આવતા અધ્યાયમાં આપણને જે સમજાવવાના છે કે 3 પ્રકારની તપસ્યા વિશે આપણને ડિટેલમાં સમજાવવાના છે. વાણીનું તપ હોય છે, શરીરનો અને મનનો. આ 3 પ્રકારના તપ હોય છે. તો આપણને જે આચાર્ય કહી રહ્યા છે, એકાદશીનું વ્રત કરીએ થઈ ગઈ આપણી તપસ્યા. તો અને આપણે જો જપ કરી રહ્યા છીએ તો આ આપણું વાણીનો તપ થઈ ગયો છે. તો એ પ્રકારે આપણે તપ જરૂરથી કરવો છે. સાદાઈ તો આપણે જો આ બધા ગુણો અહીંયા ભગવાન દૈવી ગુણો સમજાવી રહ્યા છે ને, એવા જ ગુણો વિશેનો એક ચેપ્ટર આપણે ભણી ગયા છે. કયો ચેપ્ટર હતો? જેમાં બધા જ ગુણો વિશે ભગવાન જણાવી રહ્યા હતા અને પછી કહે છે કે આવા ભક્તો મને ખૂબ પ્રિય છે. કયો ચેપ્ટર હતો એ? હરે કૃષ્ણ. નથી ખ્યાલ કોઈને? કયા ચેપ્ટરમાં આપણે ગુણો, ભક્તોમાં કયા કયા ગુણો હોય તો ભગવાન કહી રહ્યા હતા કે મને, અને કેટલા બધા ઉદાહરણ પણ લીધા હતા આપણે મહાન મહાન ભક્તોના. 11મો અધ્યાય. 11મા અધ્યાયમાં તો આપણે ભગવાનના વિરાટ રૂપના દર્શન કર્યા હતા. એની પાછળ જે અધ્યાય આવી છે કયું હતું? 12મો અધ્યાય ભક્તિ યોગ. ભક્તિ યોગ. તેમાં આપણે જોઈ ગયા છીએ કેટલા બધા ભક્તોના ઉદાહરણ પણ લીધા હતા ને આપણે, અમરીશ મહારાજના. વિશુદ્ધતા, સહનશીલતા, તો એમાં ભગવાન જણાવી રહ્યા હતા ને કેટલા બધા અદ્વૈત ભાવ, બધા એવા. કે હા આ બધા ગુણો, તો કેટલા બધા ગુણો હતા કે આવો ભક્ત મને પ્રિય છે. તો સેમ અહીંયા પણ દૈવી ગુણો ભગવાન બતાવી રહ્યા છે. તો એ અધ્યાયમાં ચર્ચા કરી હતી અને અહીંયા પણ જો તમે મને કહો કે કેવી રીતે ગુણો આ કલ્ટિવેટ કરવા છે તો જ ભગવત ધામના આપણને એન્ટ્રી મળે. હવે આસુરી ગુણો સાથે આપણે જઈશું તો ત્યાં આપણને એન્ટ્રી ધામમાં મળવાની નથી. શું કામ? તો એક આસુરી પ્રવૃત્તિ વાળાને ત્યાં એન્ટ્રી મળી ગઈ તો બીજા બધા જે લોકો છે ને ભગવાનના ધામમાં, ઘણા લોકોને એમ થાય કે અહીંયા જ વધારે પોપ્યુલેશન છે, વસ્તીમાં પણ આપણે ગણના કરીએ તો કોની? માત્ર માનવ સમાજની જ આપણે ગણના કરતા હોઈએ છીએ. તો વસ્તીમાં આમ તો ટોટલ બધા જીવાત્માઓ આવી જાય છે. આપણને એમ થાય ને કે ભૌતિક જગતમાં જ ઘણા બધા જનસંખ્યા છે, ત્યાં ભગવાનના ધામમાં થોડી ને એટલા હશે. તો તમને જણાવી દઉં, ભગવાનના ધામમાં અહીંયા કરતા એટલે કે ભૌતિક જગત કરતા 3 ગુણા વધારે ત્યાંની વસ્તી છે. તો આપણે એવા કોઈ વ્યક્તિને જો એન્ટ્રી મળી ગઈ જે આસુરી પ્રવૃત્તિ વાળા છે તો બીજા બધા લોકોને પણ બગાડી દીધી, તો એન્ટ્રી મળતી નથી. આ બધા ગુણો ડેવલપ કરવા પડે છે. તો કેવી રીતે ડેવલપ કરીશું? પહેલું ગુણ ભગવાન કહી રહ્યા છે અભયમ. તો પ્રેક્ટિસ ચિઠ્ઠીમાં લખી રાખવાનું છે અભયમ. આજના દિવસે પ્રેક્ટિસ કરવાની છે અભયમની. આવતીકાલે આત્મશુદ્ધિ. આવતીકાલના આખા દિવસનો પ્રેક્ટિસ કરીશ આત્મશુદ્ધિ માટે. એવી રીતે કરવાના છે એક એક ગુણ. કેવી રીતે ડેવલપ કરીશું? 12મા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી આપણે. કેવી રીતે ડેવલપ કરીશું બધા ગુણો? હરે કૃષ્ણ. કૃષ્ણ ભાવના અમૃતમાં રહીને કૃષ્ણની અનન્ય ભક્તિ કરીને આપણે આ બધા ગુણો ડેવલપ કરી શકીએ. જેમ કે જપમાળાનો અભ્યાસ કરીએ, પછી બુક ડિસ્ટ્રીબ્યુશનમાં પાર્ટિસિપેટ કરીએ, કીર્તન કરીએ, પ્રચાર કરીએ, એક્સેટ્રા. જે આપણે થેન્ક યુ. ઘણી બધી પ્રવૃત્તિઓ છે પણ એમાંથી જે મુખ્ય છે એ છે જપ યજ્ઞ. રોજ આપણે જપ કરી રહ્યા છીએ તો એક બધા ગુણો છે ને પોતાની મેળે ડેવલપ થશે. તો સાદાઈ આપણે જોયું હતું કે ભગવાનના ભક્તો શ્રીલા પ્રભુપાદજીના જે ગુરુ મહારાજ હતા, પરમ પૂજ્ય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ શું કહેતા હતા? વોટ ઇઝ વૈષ્ણવિઝમ? તો સિમ્પ્લિસિટી ઇઝ વૈષ્ણવિઝમ. ભગવાનના ભક્તો કેવા હોય? સરળ હોય છે. વૈષ્ણવ પરિધાન ધારણ કરેલું હોય, માથે તિલક હોય, કંઠમાં કંઠીમાલા તુલસીજીની ધારણ કરેલી હોય, દૂરથી જોઈ તો આપણને કૃષ્ણ છે એ યાદ આવી જાય. તો સરળતા હોય ને તો ભક્તિમાં આગળ વધવું પોસિબલ છે. ને આપણે જોઈ ગયા છીએ ભગવાનના ધામમાં જવા માટે અનન્ય ભક્તિ હોય તો જ એન્ટ્રી મળે છે, અધરવાઇઝ બીજો કોઈ રસ્તો તો છે જ નહીં કૃષ્ણના ધામમાં જવા માટે. ભગવાનના બધા ભક્તો કેવા હતા? ભગવાનના જે મિત્રો હતા, ગોપબાળો હતા, બધા કેવા હોય છે? એકદમ સરળ હોય છે. ભગવાન એમને કે ને ચલો આજે આપણને જવાનું છે, આજે કઈ યોજના છે? આજે તો પેલી ગોપી છે ને એના ઘરે જઈને આપણે મટકી ફોડીશું અને માખણ ખાઈશું. તો બધા તરત જ તૈયાર થઈ જાય ભગવાનની યોજનામાં સહભાગી થવા. પછી ભગવાનના મિત્રો સાથે ભગવાન જાય વનમાં અને ત્યાં દાવાનળ લાગી જાય છે. તેમના મિત્રો ખૂબ
ગભરાઈ જાય છે કે દાવાનળ આવી ગયું કૃષ્ણ, હવે શું કરીએ? તો કૃષ્ણ એમને કહે છે કે તમારી આંખો બંધ કરી લો. તો એ તરત જ આંખો બંધ કરી લે છે અને કૃષ્ણ છે એમને દાવાનળથી બચાવી લે છે. તો ખૂબ સાદા હતા ભગવાનના મિત્રો. તો આપણા અંદર પણ સાદાઈ હશે તો ભગવાનના ધામમાં આપણને મળશે. આગળના ગુણો કયા છે તો જણાવી દે છે. અહિંસા. અહિંસાના 2 અર્થ ઓલરેડી જોઈ ગયા છે. ચલો યાદ છે કે નહીં, રિવાઇઝ કરીએ આપણે. અહિંસા એટલે હરે કૃષ્ણ બોલો. ઘણી વખત આપણે ચર્ચા કરી રહ્યા છીએ. પહેલું અર્થ તો જણાવો, અહિંસા એટલે શું? કોઈ જીવને હિંસા કરવી નહીં. કોઈ પણ જીવની હિંસા ન કરવી. જો આપણે હિંસા કરીએ છીએ ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ પણ કારણથી, તો આપણે એની આધ્યાત્મિક પ્રગતિ રોકી રહ્યા છીએ એ જીવની. ઓકે, બીજો અર્થ જે આપણે પ્રભુપાદજી સમજાવે છે એ કયું હતું અહિંસાનું? કૃષ્ણ ભાવના આપણી અમૃતનું જ્ઞાન બીજા કોઈને આપીને આપણે અહિંસા કરી શકીએ છીએ. હરી બોલ. આપણી પાસે કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન છે, એ જો આપણે બીજાઓને આપીએ તો એ થઈ ગઈ અહિંસા. અહિંસા સત્યતા. તો સત્ય બોલવું ખૂબ જરૂરી છે. જો આગળ છે ને ભગવાન આપણને વાણીના તપ પણ સમજાવવાના છે. કે તપસ્યાનો ટોપિક આવવાનો છે ત્યારે ભગવાન આપણને જણાવશે 18મા અધ્યાયમાં કે વાણી બોલવું કેવી રીતે ને એ પણ આપણને ભગવાન સમજાવે છે ભગવદ ગીતામાં. સત્ય બોલવું જોઈએ, પરંતુ કેવું બોલવું જોઈએ? તો પ્રિય લાગે એવું, કોઈને ઉદ્વેગ ન પમાડે એવું બોલવું જરૂરી છે. તો સત્યતા ખૂબ જરૂરી છે. ક્રોધ વિહીનતા. આપણે આપણા બધામાં જનરલી જે હોય છે ક્રોધ નામનો, તો ભગવાન એને આસુરી ગુણ અહીંયા આ ચેપ્ટરમાં કહી રહ્યા છે ને એના પહેલા પણ જયારે અર્જુનજી પૂછી રહ્યા હતા ને કે શું કામ કોઈ પણ વ્યક્તિ છે એ પાપી કર્મ કરવા માટે પ્રેરાઈ જાય છે, ત્યારે પણ ભગવાને એનું જવાબ જયારે આપ્યું હતું તો રજોગુણથી ઉત્પન્ન કામ એનું કારણ છે. અને કામ પૂર્ણ ન થાય તો ક્રોધ આવી જાય છે. અને નરકના 3 દ્વાર જે આપણે જોતા હોઈએ છીએ, કયા છે નરકના 3 દ્વાર જે ભગવદ ગીતામાં આપણને સમજાવે છે? કામ, ક્રોધ અને લોભ. કામ, ક્રોધ અને લોભ. એ જો આપણી અંદર હોય આપણને નરકની કન્ફર્મ ટિકિટ મળી જાય છે. તો ક્રોધ એવો છે કે આપણને નરક સુધી પહોંચાડે. તો આસુરી ગુણ છે ક્રોધ વિહીનતા. જેમ જેમ જપ કરીશું તેમ તેમ આ ક્રોધ વિહીનતા નામનો ગુણ છે એ સૌથી પહેલા ડેવલપ થવાની શરૂઆત થાય છે. ત્યાગ. ત્યાગ વિશે આપણે ઘણી વખત ચર્ચા કરી ગયા છે. તો તમે મને જણાવો કે સાચું ત્યાગ કોને કહેવાય? આપણી પાસે જે છે એ બધું છોડીને બેસી જવાનું, આ સાચું ત્યાગ છે? અથવા તો ઘર બાર છોડીને ચલો હરિદ્વાર, આ સાચું ત્યાગ છે? કયું હતું સાચું ત્યાગ? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ નથી? આપણી પાસે જે છે એ બધું છોડીને બેસી જવાનું, કે આપણી પાસે જે કંઈ પણ છે એને ભગવાન કૃષ્ણની સેવામાં લગાવવાનું? કયું છે સાચું ત્યાગ? હવે તો બોલો. આજે કેમ બધા સાયલેન્ટ મોડ ઉપર છે? સાચો ત્યાગ આપણે ભણી ગયા છે કે આપણી પાસે જે કંઈ છે એ જો આપણે કૃષ્ણની સેવામાં સેવામાં લગાવીએ લગાવવાનું. તો એ થઈ ગયું સાચો ત્યાગ. એક જયશ્રીજી બોલી રહ્યા છે, બીજા રમેશ પ્રભુજી, બાકી બધા મૌન વ્રત ધારણ કરેલું છે. આજે ક્લાસમાં બધાએ નક્કી કરેલું છે કઈ બોલવાનું નથી? ના શાંતિ. માતાજી. તો તમે બધા પણ પાર્ટિસિપેટ કરો એક્ટિવલી, તો મને એમ લાગશે નહીં તો મને એમ થાય છે કે એકલી એકલી બોલી રહી છું હું. શાંતિ. શાંતિ પ્રિયતા આ દૈવી ગુણ છે. છિદ્રાન્વેષણમાં અરુચિ. છિદ્રાન્વેષણ એટલે કે પરદોષ દર્શન, બીજા કોઈના અંદર દોષ શોધવું જે આપણું બધાનું ફેવરેટ કામ હોય છે. આટલો પણ કોઈ દોષ દેખાઈ જાય તો આપણે તો ઓલો આવે છે ને મેગ્નિફાઈંગ ગ્લાસ લઈને આટલું મોટું કરીને એને જોતા હોઈએ છીએ. તો આ ભગવાન કહે છે કે આસુરી ગુણ છે. અરુચિ હોવી એ દૈવી ગુણ છે. કે બીજાના અંદર દોષ, જ્યારે બીજાના ઉપર આપણે આંગળી ઉઠાડતા હોઈએ છીએ તો બાકીની 4 આંગળીઓ આપણી પોતાની તરફ હોય છે. તો આપણી અંદર વધારે ખામીઓ છે. તો
ભગવાન કે છે સિદ્ધાન્વેષણમાં અરુચિ. જીવ માત્ર પર દયા, બધા કૃષ્ણ ભાવનામૃતમાં આવી જઈએ તો આપણે સમજી જઈએ છીએ કે બધા જ જીવ માત્રમાં ના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બીજો કોઈ નથી, મારા કૃષ્ણ જ વિરાજમાન છે. તો પછી ઓટોમેટિકલી ભક્તિના બધા બાય પ્રોડક્ટ છે કે જીવ માત્ર ઉપર દયા આવે છે. નિર્લોભીપણું, તો લોભ આપણે વાત કરીને કામ ક્રોધ અને લોભ આ નરકના દ્વાર છે. જે આપણને આજકાલ કેટલો હોય છે, જો તમે વિચાર કરો, બસ કોઈ વસ્તુ મળી ગઈ તો આપણે ક્યારે પણ એનાથી સંતોષ થાય છે કે બસ હવે તો મારા જીવનનું લક્ષ્ય પૂરું એવું થાય છે? હજી ને હજી મેળવવાની, હજી ને હજી ઇન્દ્રિય તૃપ્તિ, આ જ આપણા જીવનનું લક્ષ્ય હોય છે. અને જેના કારણે આપણે પછી હેરાન થતા હોઈએ છીએ. એક્સપેક્ટેશન એટલી બધી છે ને આપણને, અને પછી એ પૂરી નથી થતી તો આપણને એનાથી જ આપણા જે પ્રોબ્લેમ છે, જે દુઃખ છે એનું કારણ બની રહે છે. સૌમ્યતા, સોફ્ટલી બોલવું ખૂબ જરૂરી છે. સૌમ્યતા હોવી ભક્તની અંદર. લજ્જા, તો લજ્જા નામનું દૈવી ગુણ છે જે આજકાલ ખૂબ જ તેજીથી, તીવ્રતાથી આપણે જોઈ રહ્યા છે કે ઓછો થઈ રહ્યો છે. આપણે બધા જે ઇન્ટરનેટ, ટીવી, મોબાઈલ જ્યારે પણ આપણે ઓપન કરીએ માત્ર, તો આપણને શું દેખાઈ રહ્યું છે? નિર્લજ્જપણું આપણને પીરસાઈ રહ્યું છે, બીજું કઈ છે જ નહીં. અને આજકાલ જે આપણે પ્રી વેડિંગ ફોટોશૂટ ને એ બધામાં પડી રહ્યા છીએ, તો નિર્લજ્જપણું આપણે પણ એને ધીરે ધીરે આપણે પોતે પણ એને પોતાના લાઈફનો ભાગ બનાવતા જઈ રહ્યા છે. લજ્જા હોવી, આપણે સાંભળતા હોઈએ છીએ ને કે લજ્જા એ તો સ્ત્રીનું ઘરેણું છે. તો લજ્જા હોવી ખૂબ જરૂરી છે સ્ત્રી પુરુષ બંનેમાં, કારણ કે ભગવાન એને દૈવી ગુણ તરીકે જણાવી રહ્યા છે. નિશ્ચય, નિશ્ચય હોવું, દૃઢ નિશ્ચય હોવું, તમારા બધામાં આ દૃઢ નિશ્ચય વાળું દૈવી ગુણ છે. તમે નિશ્ચય કર્યું હતું કે 18 અધ્યાય મારી સાથે સંકલ્પ કર્યું હતું ડે 1 કે 18 અધ્યાય સુધી મારી સાથે ભગવદ ગીતાના આ લેવલ 1 ના ક્લાસમાં બની રહેવાના છો, અને અત્યાર સુધી તમે મારી સાથે બનેલા છો, તો દૈવી ગુણ તમે બધા ધરાવો છો. તેજ આગળ જણાવે છે, તેજ, ક્ષમા, તો આ મુખ્યત્વે ક્ષત્રિયોમાં આ ગુણ હોય છે અને જરૂરી છે. તેજ હોવું ખૂબ જરૂરી છે. જ્યારે આપણે વાત કરી રહ્યા છે ને અહિંસા, અહિંસાની, તો એક વાત તમારે સમજવી જોઈએ કે અહિંસાની વાત કરીએ છીએ, જે આપણને આવું પ્રચલન કરવામાં આવેલું છે કે અહિંસા પરમો ધર્મ આવું શીખવાડવામાં આવે છે, ત્યારે એ સમજવું જરૂરી છે કે જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં હિંસા પણ થવી જોઈએ. જો આપણા કોઈ પણ દેશ છે, આપણો દેશ છે ભારત દેશ, જ્યાં જ્યાં આપણે એની બોર્ડર છે, તો સીમા છે, એ સીમા ઉપર આપણા સૈનિકો ત્યાં લાગેલા છે કે નહીં દેશની સેવા માટે? કારણ કે જરૂરી છે. 1 મિનિટ માટે આપણે કહીએ કે ના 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 અહિંસા પરમો ધર્મ, ચલો બધી સેનાને ત્યાંથી કાઢી મૂકીએ તો ચાલે? બીજી જ ક્ષણે જે બીજા વિધર્મીઓ છે, બીજા દેશવાળા છે, ચાઇના, પાકિસ્તાની, તો તૈયાર જ બેઠા છે આપણા દેશ ઉપર હુમલો કરી દેશે અને આપણા દેશને ગુલામ બનાવી દેશે ફરીથી. તો ખૂબ જરૂરી છે કે અધૂરો જ આપણને સમજાવવામાં આવે છે. મહાભારતનો આ શ્લોક છે અહિંસા પરમો ધર્મ, પરંતુ આગળ શું આવે છે? ધર્મ હિંસા તથૈવ ચ, જ્યાં ધર્મ માટે હિંસા જરૂરી છે ત્યાં તો થવી જોઈએ. તો તે જ આ ક્ષત્રિયોમાં જોવા મળે છે. મુખ્યત્વે ક્ષમા, ક્ષમા પણ હોવી ખૂબ જરૂરી છે, દૈવી ગુણ છે. અને પહેલી ભૂલ હોય કોઈની તો ક્ષમા હોવી જરૂરી છે. નાની નાની ભૂલો થાય છે તો ક્ષમા કરવું જોઈએ. ધૈર્ય, ધૈર્ય આજકાલ આપણે આ પણ જોઈએ છે દૈવી ગુણ, તો કેટલી તીવ્રતાથી આ પણ ઓછું થઈ રહ્યું છે. ધૈર્ય તો છે જ નહીં. આપણે આપણી જે નેક્સ્ટ જનરેશન છે એમાં જ આનું ઉદાહરણ દરેક ક્ષણે અનુભવ કરી શકીએ છીએ કે એ લોકોમાં ધૈર્ય જ નથી. કોઈ પણ વાત બસ જલ્દી રિઝલ્ટ, કોઈ પણ વસ્તુનો જલ્દી જ રિઝલ્ટ એ લોકોને જોઈતો હોય છે. તો ધૈર્ય, પવિત્રતા, પવિત્રતા આપણે વાત કરી હતી 2 પ્રકારની હોય છે, એક આભ્યાંગ અને બીજી બાહ્ય. બાહ્ય શુચિ, આભ્યાંગ શુચિ. તો આભ્યાંગ શુચિ કઈ છે? આંતરિક, કે આપણે જે જપ કરીએ છીએ તો એનાથી પવિત્રતા મળે છે. એકાદશીના વ્રત કરીએ તો એનાથી પવિત્રતા આપણને મળે છે. અને બાહ્યાંગ કઈ છે? જે આપણે સ્નાન કરીએ, મોઢું સાફ કરીએ છીએ, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીએ, તો આ બધી થઈ ગઈ આપણી બાહ્ય પવિત્રતા. તો પવિત્રતા છે ને એનાથી આપણને એક શક્તિ મળે છે. આપણા જે ટેમ્પલ પ્રેસિડેન્ટ છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના પરમ પૂજ્ય નામેશદાસ પ્રભુજી શું કહે છે? પ્યોરિટી ઇઝ ધ ફોર્સ. આ જે ફોર્સ છે, શક્તિ છે, ક્યાંથી મળે છે? પવિત્રતાથી આ શક્તિ મળે છે. તો બંને જરૂરી છે, આંતરિક અને બાહ્ય. ઈર્ષ્યાથી મુક્તિ. ઈર્ષ્યા આપણામાં કેટલી હોય છે? આપણા પડોશીએ કોઈ નવી વસ્તુ ખરીદી લીધી, કોઈ કાર લઈ લીધી, મોટું મકાન બનાવી લીધું, તો તરત જ આપણને ઈર્ષ્યા થઈ જાય છે.
આપણી પાસે આવ્યા હતા પૈસા લેવા, નથી આવ્યા તો પણ ઈર્ષ્યા આપણને થાય છે. ખૂબ સહજ ગુણ છે આ. તો આનાથી પણ મુક્તિ હોવી જોઈએ. તો દૈવી ગુણ છે. માણની ઈચ્છાથી મુક્તિ. હવે બધા જ ગુણો જયારે ભગવાન દર્શાવે છે તો સૌથી છેલ્લે મૂકેલું છે કે માનની ઈચ્છાથી મુક્તિ. જનરલી ખૂબ જ બધું ત્યાગ કરીને જતા રહીએ ને, કોઈ સંન્યાસ પણ ગ્રહણ કરી લે છે, બધું છોડીને જતા રહે છે, પરંતુ આ જે ગુણ છે સુષુપ્ત અવસ્થામાં પણ આપણા મનની અંદર એક માનની ઈચ્છા હોય છે. તો આનાથી મુક્ત થવું ખૂબ ડિફિકલ્ટ હોય છે. ઘણા બધા લોકો છે ને બધું છોડીને જતા રહ્યા. શું કામ? તો બસ છોડીને ઉચ્ચ ધ્યેય પ્રાપ્ત કરવું છે. તો ગયા હિમાલયની ગુફામાં ગયા, અનેક વર્ષો સુધી તપ કર્યું, અને પછી એમના અંદર માનની એક ઈચ્છા હોય છે. જ્યારે બહાર આવે કે હવે બધા મારી જય જયકાર કરવા જોઈએ, બાબાજી કી જય, મને ફૂલની જે માળા છે એ મારા કંઠમાં પહેરાવે, મારી જય જયકાર કરે, એવી એક માનની ઈચ્છા રહી જાય છે. ઓલી કહાવત આવે છે ને કે હાથી નીકળી ગયું પરંતુ પૂંછડી રહી ગઈ. તો આ માનની ઈચ્છાથી મુક્તિ મળવી, એટલા માટે આપણને જે ચૈતન્ય મહાપ્રભુ શિક્ષાષ્ટકમ આપીને ગયા છે. તો શું કહે છે? અમાનીના માન દેન કીર્તનીય સદા હરિ. કે આપણને કેવું રહેવું જોઈએ? તો આપણે સમજાવે છે કે તૃણાદપી સુનીચેન, તૃણો જે ઘાસ હોય છે એ કેવા હોય છે? તો એના જેવું આપણે નમ્રતા આપણી અંદર હોવી જોઈએ. અને તરોરપી સહિષ્ણુના, તરો એટલે વૃક્ષમાં જેટલી સહનશીલતા છે, સહિષ્ણુતા છે, એટલી જ આપણી અંદર પણ સહનશીલતા હોવી જોઈએ. અમાનીના માન દેન, માનની ઈચ્છા તો રાખવાની જ નથી, ઉલટાનું બધાને આપણે માન આપવાનું છે. અને કીર્તનીય સદા હરિ, સદા કૃષ્ણનું નામ જપ કરવું છે. તો આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દૈવ તુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. આવા બધા ગુણો હોય તો ધામમાં એન્ટ્રી મળે છે. હવે આસુરી ગુણો આપણે સમજાવવાની શરૂઆત કરી રહ્યા છે ભગવાન. હે પાર્થ, કયા કયા છે આસુરી ગુણો? સૌથી પ્રથમ કહી રહ્યા છે કે દંભ. દંભ એટલે કે દેખાડો. જે દેખાડો કરતા હોઈએ છીએ, તો સૌથી મોટો દેખાડો આપણે વાત કરી હતી એના પહેલા કે જે લગ્ન પ્રસંગો છે, જે સામૂહિક પ્રસંગો આપણા થઈ ગયા છે, તો એમાં આપણે સૌથી મોટો દેખાડો કરતા હોય છે. અને આજકાલ તો બધી થીમ કેટલું બધું આવી ગયું છે કે આ થીમ, પહેલી થીમ, તો બધું આપણે મોટા મોટા દેખાડા કરી રહ્યા છીએ. તો અને સૌથી મોટો દેખાડો કયો છે? તો પ્રભુપાદજી કહે છે કે કોઈ જો આ વાતનો દેખાડો કરે કે હું એટલે કે ખૂબ ધાર્મિક છું, મને બધું ખબર છે ધર્મનો, આ સૌથી મોટો દેખાડો છે. દર્પ, દર્પ એટલે કે ઘમંડ. એ પણ આપણે જોતા હોઈએ છીએ ને આપણી આજુબાજુ, કેટલા લોકોને પોતાની દરેક વસ્તુ પર ઘમંડ હોય છે. આપણે જયારે વિનય વિશે વાત કરી રહ્યા હતા કે વિદ્યા વિનયને શોભતે, આપણે આ ભણતા હતા નાના હતા ત્યારે, પરંતુ જોવા મળે છે વિદ્યા તો વિનયથી શોભે છે, પરંતુ જેટલો આજકાલ જોઈએ જેટલું હાઈ એજ્યુકેશન લીધેલું છે, હાયર ડિગ્રીઝ છે, તો એટલું જ એની અંદર ઘમંડ આવી જાય છે. આસુરી ગુણ છે. અભિમાન, અભિમાન હોવું પોતાના ઉપર. તો અભિમાન જો અહીંયા આપેલા છે બે ઉદાહરણ. કોણ કોણ છે અભિમાન કરતા હતા? રાવણ અને દુર્યોધન. રાવણ, દુર્યોધન. તો એ લોકોનું અભિમાન તો રાવણનું નથી રહેલું. તો આસુરી ગુણ છે. અલ્ટિમેટલી પતન થાય છે આસુરી ગુણ જો ડેવલપ કરીએ. ક્રોધ, ક્રોધની આપણે અત્યારે ચર્ચા કરી. ક્રોધ છે એ આપણને નરક સુધી પહોંચાડી દે એવો આ આસુરી ગુણ છે. એનાથી બચવું ખૂબ જરૂરી છે. તો આપણે પોતાની મેળે એનાથી બચી શકાય. આપણે ખૂબ પ્રયત્ન કરી કે ના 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 ડિસાઈડ કરેલું છે આજે તો ક્રોધ નહીં જ કરું, એવી પણ સિચ્યુએશન મારી આજુબાજુ આવી જાય હું તો નહીં જ કરું. થઈ શકે છે? નથી થઈ શકતું. ક્યારે પોસિબલ છે? નામ જપ કરીએ ને તો પછી ધીરે ધીરે અંદરથી જયારે ક્લિનિંગ ની પ્રોસિજર ચાલુ થાય છે તો પોસિબિલિટી છે કે ક્રોધથી બચી શકાય. કઠોરતા, આપણે જોતા હોઈએ ને ઘણા લોકો તો એને પણ શું કહેવાય કહેતા હોય છે કે અરે વાહ સારું છે, કોઈનું સાંભળીને નતો લેતો નથી મારો દીકરો છે ને તરત જ જવાબ આપી દે, ને તો તરત જ ઝાટકી નાખે, કોઈ એની સામે બોલવાની હિંમત તો કરી બતાવે, એવું આપણે કહેતા હોઈએ છીએ. તો કઠોરતા, ભગવાન એને આસુરી ગુણ જણાવી રહ્યા છે. તથા અજ્ઞાન, આપણે શું સાંભળતા હોઈએ છીએ આજકાલ, આ જાણીએ તો માથાકૂટ થાય. આ ભગવદ ગીતાના ક્લાસમાં જાઓ તો આપણને જણાવે કે ના ના આ કરો, આ કરવાનું નથી, પેલું કરવાનું નથી, તો આપણને માથાકૂટ થાય ને પછી બધું આ ફોલો કરવાનું. જાણીએ જ નહીં, ક્લાસમાં જ ન જઈએ, ભગવદ ગીતા વાંચીએ જ નહીં, તો અજ્ઞાનતામાં સુખ છે. ઇગ્નોરન્સ ઇઝ બ્લિસફુલ, એવું કહેતા હોય છે. અજ્ઞાનતામાં સુખ છે? તમે મને જણાવો. સામે ખાડો છે અને આપણે કહીએ કે ના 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 અજ્ઞાનતામાં સુખ છે, અને જતા રહીએ પોતાની જ ધૂનમાં, શું થશે?
ખાડામાં પડી જવાય છે. તો અજ્ઞાનતા છે આપણને એ અધમ યોની તરફ દોરી જવા માટે એ કારણીભૂત બનશે. અજ્ઞાનતા એટલે આસુરી ગુણ છે. તો અગ્નિ છે, અગ્નિના ઉદાહરણ સાથે સમજી શકાય છે. અગ્નિ જો કહે કે ના નાનું બાળક છે ને, તો અગ્નિને આપણે આમ સમજાવી શકીએ કે ના ના નાના બાળકને તો ખબર નહોતી એટલે આવી ગયું, હાથ અડી લીધું અગ્નિમાં, તો શું કામ દજાડ્યું, એવું કહી શકાય છે? નથી કહી શકાતું. અગ્નિના જે સિદ્ધાંત છે, ઉષ્મા છે એની અંદર, જે કોઈ પણ જાય એને ખબર હોય કે ન ખબર હોય એને એ દજાડે છે. સેમ વે આ જે પ્રકૃતિના ગુણો છે, અહીંયા ભગવાને જે વ્યવસ્થા બનાવેલી છે આપણા ઉપર લાગુ થાય છે. જો આપણે એના વિશે જાણીએ અથવા તો ન જાણીએ એ આપણી ભૂલ છે ને. તો એટલા માટે તો ભગવાન કહી રહ્યા છે કે જ્ઞાનનું સંવર્ધન, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરો, વેદાધ્યન કરો, તો દૈવી ગુણ છે. તો અજ્ઞાનતા, તો ભગવાન કહે છે આ બધા આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. તો આ બધા ગુણોનું જયારે વર્ણન કરે છે ને, તો આપણને પણ એમ થાય કે અરે મારી અંદર પણ આસુરી ગુણ છે, ક્રોધ તો મને આવી જાય છે, તો કઠોરતા તો મારી પણ અંદર છે. તો આવા બધા આપણને ગુણો લાગે કે મારી અંદર પણ છે. તો અસુર છે મારી અંદર, તો આપણે એના પહેલા પણ ચર્ચા કરી હતી. અસુર એટલે આજના યુગમાં જો આપણે જોઈએ, અસુર એટલે એવા મોટા મોટા શિંગડા વાળા, મોટા મોટા નખ છે ને હા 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 કરીને લાલ લાલ આંખો, એવા અસુરો છે. આસુરી પ્રકૃતિ જે કોઈ ધરાવે છે એ બધા અસુરો થઈ ગયા. તો આપણા અંદર જો આ અસુર છે, કયો અસુર છે? આસુરી ગુણ વાળો. તો એને કેવી રીતે હરાવવાનો? અને આપણા અંદર જે દેવી ગુણો, તો આપણને એમ થાય કે મારી અંદર પણ છે, તો હું પણ ક્ષમા કરી દઉં છું, મારી અંદર પણ દૈવી ગુણ છે. તો એનો વધારો કેવી રીતે કરવાનો, એનો વિકાસ કેવી રીતે કરવાનો, અને અસુરને કેવી રીતે પરાસ્ત કરવો? તો જો સફરજનની આખી એક ટોપલી ભરીને સફરજન છે, સરસ મજાના લાલ લાલ સફરજન છે, અને એની અંદર જો એક સફરજન ખરાબ પડી ગયું છે, તો વિચાર કરો બધા જે સફરજન છે બાકીના એનું શું હાલ થાય છે? તરત જ બધા સફરજન ખરાબ થઈ જાય છે. અને જેસ્મિન નું ફૂલ, મોગરાનું ફૂલ છે, એ જો ડસ્ટબિન ની અંદર હોય તો સુગંધ આવે, દુર્ગંધ આવે છે, કારણ કે ડસ્ટબિનની દુર્ગંધમાં એ ફૂલની સુગંધ જતી રહે છે. તો ખૂબ જ મહત્વ છે સંઘનું. આપણે એના પહેલા પણ ચર્ચા કરી હતી કે 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘનું કેટલું બધું મહત્વ છે. તો આપણી આ ખૂબ મોટી જવાબદારી છે કે આપણી જે સંગત છે, અને ખાસ કરીને આપણા બાળકોની જે સંગત છે એ આપણે જોઈએ કે કેવી સંગતમાં એ રહે છે, કે પોતાનો વધુ ને વધુ સમય કેવી સંગતમાં એ પસાર કરી રહ્યા છે. કારણ કે જે આવનારી જનરેશન છે એ એમની સાથે જે સંઘ છે, ભૌતિક તો છે જ, પરંતુ બધું આસુરી ગુણો ધરાવવા વાળું. કારણ કે આપણે જોઈ ગયા ને, ધૈર્ય તો કોઈની અંદર છે જ નહીં, તરત જ ક્રોધિત થઈ જાય છે આજકાલના જે બાળકો છે. એવા જ સંઘમાં રહે છે, તો પછી આસુરી ગુણો ડેવલપ કરી તો શું થાય? અધમ્યોની પ્રાપ્ત થાય છે. તો 14મા અધ્યાયમાં આપણે ભણી ગયા છે કયા ગુણ ડેવલપ કરીએ તો કેવી ગતિ થાય છે. તો આસુરી ગુણો ડેવલપ કરીશું તો પછી તમો ગુણ, અને તમો ગુણ છે તો આપણને નરક યોનિમાં લઈ જાય છે. તો ખૂબ જ ધ્યાનપૂર્વક આપણે આપણો જે સંઘ છે, જે મેક્સિમમ ટાઈમ આપણે ક્યાં આપણો ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ કે વેસ્ટ કરી રહ્યા છીએ? કારણ કે ભૌતિક સંઘમાં છે તો વેસ્ટ કરી રહ્યા છે, અને જો આપણી પાસે સંઘ એસોસિએશન ભક્તોનું છે તો આપણે એને ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ. શુદ્ધિકરણની પ્રક્રિયા કઈ કઈ છે કે જેના દ્વારા આપણી અંદરનો જે દૈવી ગુણો છે એનો વિકાસ થશે? તો બધી ભક્તિમય સેવાઓ. કઈ કઈ છે ભક્તિમય સેવાઓ? ભગવાનના નામનું જપ કરીએ, શ્રવણ કરીએ. અત્યારે જે આપણે કરી રહ્યા છે, ક્લાસીસ અટેન્ડ કરી રહ્યા છે, તો શ્રવણ કરી રહ્યા છે આપણે શાસ્ત્રોનું. પ્રસાદનું સન્માન કરવાનું, ભગવાનને ભોગ ધરાવીને પછી જ પ્રસાદ રૂપે એ ગ્રહણ કરવાનું. આ બધી નાની નાની સેવાઓ છે ને ભક્તિમય સેવાઓ, કોઈ ડિફિકલ્ટ છે એની અંદર? 12મા અધ્યાયમાં ભગવાને જણાવ્યું હતું ને કે આ જે માર્ગ છે, કયો માર્ગ? તો નિરાકાર અને સાકારવાદની જયારે વાત થઈ રહી હતી, તો ભગવાને ત્યારે જણાવ્યું હતું કે આ જે ભક્તિ માર્ગ છે કેવું છે? સુખમ છે, કરવામાં સહેલું છે, ને ફળ કેવું છે એનું? અલ્ટિમેટ ફળ આપનારું છે. તો દિવ્ય ગુણો કેવા છે? જે દૈવી ગુણોનું વર્ણન કર્યું, તો ભગવાન કહે છે કે મોક્ષ તરફ લઈ જનારા હોય છે. આ જન્મ મૃત્યુથી આપણને છોડાવી દે દૈવી ગુણો જો આપણી અંદર હોય તો. અને આસુરી ગુણો કેવા છે? તો બંધનકારક છે. બંધનકારક એટલે હાથ અને પગ આમ આપણા બંધાઈ જાય છે. કયું બંધન આપણા ઉપર લાગુ પડે છે આસુરી ગુણો હોય તો? જન્મ, હરે કૃષ્ણ. જરા, વ્યાધિ અને વારંવાર જન્મ અને જન્મ મૃત્યુ. મૃત્યુનો જે જન્મ ચક્ર મૃત્યુ. છે એની અંદર નું બંધન જે છે એ આપણા ઉપર લાગુ પડે છે.
તો પછી અર્જુનજીને મનમાં એવું થયું કે હું અત્યારે તો યુદ્ધ કરવા જઈ રહ્યો છું, યુદ્ધ કરવા જ આવ્યો છું અહીંયા તો હું યુદ્ધ કરી તો ક્રોધ તો મને આવશે, તો આસુરી કોણ થઈ ગયું આ, તો હવે હું નરકમાં જઈશ, બંધન થઈ જશે મને. તો ભગવાન કહી રહ્યા છે કે હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. એમાં શું છે કહી રહ્યા છે અર્જુનને કે તને ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી અર્જુન, તારો તો જન્મ જ દૈવી ગુણો સાથે થયેલો છે. તો પછી આટલું બધું જે જ્ઞાન આપી રહ્યા છે ભગવદ્ ગીતામાં, કોની માટે છે? આ અર્જુનની માટે છે. આ બધું જે જ્ઞાન આપી રહ્યા છે ભગવદ્ ગીતાનું, કોની માટે છે આ જ્ઞાન જે છે? આટલા બધા ગુણો સમજાવી રહ્યા છે ભગવાન, આ આપણા બધું માટે. જ્ઞાન આપણા માટે છે. અર્જુનજી તો ઓલરેડી ભગવાનના શાશ્વત ભક્ત છે, શુદ્ધ ભક્ત છે, દિવ્ય ગુણો સાથે જન્મેલા છે. આપણે બધા પતિત જીવો છીએ, તો આપણો ઉદ્ધાર કેવી રીતે થાય? તો એટલા માટે ભગવાન આપણને જણાવી રહ્યા છે. તો રસ્તો જણાવી દીધો. ભગવત ધામમાં જવું હોય તો એક અને એક માત્ર રસ્તો છે, અનન્ય ભક્તિ. તો ભક્તિ એ તો રસ્તો છે, ભગવદ ગીતાનો સાર છે. તો શરૂઆત ક્યારે કરવાની બોલો? 60 વર્ષની પાછળ રિટાયર થઈ જઈએ ને અમે, 60-65 વર્ષ, બધી જવાબદારીથી મુક્ત આરામથી બેસીને હાથમાં જપમાળા લઈ લઈશું, આરામથી બેસીને માળા જપ કરીશું. ત્યારે ભક્તિની સેવા ત્યારે કરવાની છે ને. ભક્તિની સેવા ક્યારે કરવાની? નાનપણથી જ નાનપણથી જ ખૂબ નાની ઉંમરથી. જેટલી વહેલી તકે થઈ શકે. ધ્રુવ મહારાજ ક્યારથી કરી હતી? 5 વર્ષ માત્ર ન હતા ત્યારથી ભક્તિની સેવામાં જોડાઈ ગયા હતા કૃષ્ણ સાથેની. પહેલા ગયા હતા અર્થાર્થી તરીકે, પરંતુ આપણે જોયું કે જયારે તપસ્યા કરે છે, ભગવાન એમને દર્શન આપે છે, તો પછી એ જ્ઞાની બની જાય છે. કોઈ વાતની એમને ઈચ્છા રહેતી નથી, પરંતુ ભગવાન બધું આપી દે છે એમને. પ્રહલાદ મહારાજ ક્યારથી કરી હતી ભક્તિની સેવાની શરૂઆત? જન્મના પહેલાથી. જયારે એમના પિતા હિરણ્યકશિપુ તપ માટે નીકળી જાય છે અને એમના માતા કયાદુ એ ગર્ભવતી હોય છે, તો ઇન્દ્ર આવે છે ત્યાં. શું કામ? તો આ જે હિરણ્યકશિપુ છે ને, એ જેટલો ત્રાસ આપી રહ્યો છે, કારણ કે હિરણ્યકશિપુ સ્વર્ગલોકમાં જઈ અને દેવતાઓને પણ ત્રાસ આપતો. દેવતાઓ એનાથી ધ્રુજતા હતા, એટલું પાવરફુલ હતો હિરણ્યકશિપુ. તો વિચાર કરે છે ઇન્દ્ર છે કે દેવતાઓને એટલો ત્રાસ આપે છે, બધાને એટલો ત્રાસ આપે છે, આજ હિરણ્યકશિપુ છે, એની ત્યાં સંતાન આવવાનું છે, એ કેટલો ત્રાસ આપશે બધાને. તો ચલો આપણે એક કામ કરીએ. હિરણ્યકશિપુ તો ગયો છે તપસ્યા કરવા, તો જઈને આજે હિરણ્યકશિપુની પત્ની છે એટલે કે કયાદુ, એના ગર્ભમાં જે બાળક છે ને ત્યાં જઈને આપણે એની હત્યા કરી નાખીએ, એને મારી નાખીએ. ના રહેગા બાસ ના બચેગી બાંસુરી, કહેવાય છે ને એવી રીતે. તો નારદજી ત્યાં પ્રકટ થાય છે અને નારદજી એમને સમજાવે છે કે આ શું કરવા જઈ રહ્યા છો તમે? તમને ખબર છે કોણ જન્મ લેવાના છે? તો ત્યારે ઇન્દ્ર કહે છે કે ના ના, નથી ખબર કોણ જન્મ લેવાના છે. ત્યારે નારદજીને જણાવે છે કે આ તો ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજ આસુરી કુળમાં જન્મ લેવાના છે. તો ત્યારે ચિંતન થાય છે કે હા, તો હવે અમને ચિંતાની કોઈ આવશ્યકતા નથી, અને ત્યાંથી જતા રહે છે. તો જન્મના પહેલા માતાના ગર્ભમાં હતા ને ત્યારે જ નારદજી પાસેથી જ્ઞાન મેળવ્યું હતું કે નહીં પ્રહલાદ મહારાજે? તો આપણે પણ ઠીક છે કે આપણને એમ થાય કે મોડું ખબર પડી છે, પરંતુ જાગ્યા ત્યારથી સવાર કરીને જ્યારથી આપણને ખબર પડી છે ત્યારથી ભક્તિની સેવાઓની શરૂઆત આપણે કરવી જોઈએ. કારણ કે અધરવાઇઝ આ જે લાઈફ સાયકલ છે આપણી, એ તો શરૂ જ રહેવાની છે. જન્મ લઈ લીધો, બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, કિશોરાવસ્થા બધું પસાર કરી ને પછી વૃદ્ધાવસ્થા અને છેલ્લે ફરીથી મૃત્યુ, ફરીથી જન્મ, ફરીથી આ જ લાઈફ સાયકલ થી પસાર આપણે થવાના છીએ. પાપા પગલીથી શરૂઆત થવાની છે. તો પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાનાપિ દુરાશ્ર ન શૌચમ નામિ ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું કરવું જોઈએ નહીં. પ્રવૃત્તિ એટલે કે કરવા યોગ્ય જે કામ છે, જેનું આપણને શાસ્ત્રોમાં વર્ણન મળે છે. નિવૃત્તિ એટલે કે દુષ્કૃત્ય, પાપી કર્મો, તે જાણતા નથી. પ્રવૃત્તિ શું છે, નિવૃત્તિ શું છે, તેઓમાં નથી પવિત્રતા. પવિત્રતા આભ્યાંગ તો સવાલ જ નથી, અને બાહ્ય પણ પવિત્રતા જોવા મળતી નથી. કોની અંદર? જે આસુરી પ્રવૃત્તિ વાળા લોકો છે એમની વાત કરી રહ્યા છે. નથી ઉચિત આચરણ. આચરણ ખૂબ મહત્વનું છે ને, જે મુજબનું આચરણ હશે આપણું ખૂબ મહત્વ ધરાવે છે એ વાત. કારણ કે એક પ્રભુપાદજીના જ જીવનનો એક દાખલો આવે છે. એક શિષ્ય હતા પ્રભુપાદજીના. પ્રભુપાદજી એમને મોકલે છે આઈ થિંક ચાઇના મોકલે છે કે રશિયા, મને દેશનું નામ યાદ નથી આવી રહ્યું.
પ્રચાર માટે એમને મોકલે છે. અને એ પ્રભુપાદજીને જણાવે છે કે મને તો ત્યાંની લેંગ્વેજ નથી આવડતી, મને તો ચાઇનીઝ ભાષા આવડતી નથી. તો પ્રભુપાદજી શું કહે છે એમને કે ભાષા, લેંગ્વેજ ડઝન્ટ મેટર. ભાષા ની કોઈ માપદંડ રહેતું નથી. તમારું જે આચરણ છે ને એ જ બોલશે. તમે જે પ્રકારે તમે આચરણ કરી રહ્યા છો એનાથી તમારો પ્રચાર થશે. એટલે તો આપણે કહેતા હોઈએ છીએ આચાર્ય. આ શબ્દ આપણા વૈદિક સંસ્કૃતિમાં પણ જોવા મળે છે. આપણા જે આચાર્ય ગુરુ શિષ્ય પરંપરામાં છે. કારણ કે જે પોતાના આચરણથી શીખડાવે છે એને કહેવાય છે આચાર્ય. તો પ્રભુપાદજી એમને કહે છે કે તમારું આચરણ જોઈને જ લોકો કૃષ્ણ ભાવનામૃતમાં આવી જશે. તો પછી એ શિષ્ય જાય છે અને વાસ્તવમાં જે મુજબનું એમનું આચરણ હતું, ભક્તોનું આચરણ કેવું હોય છે એમાં પણ પ્રભુપાદજીના શિષ્ય હતા. વહેલી સવારે ઉઠવાનું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, સરસ શુચિ, બાહ્ય શુચિ કરી ને પછી મંગલા આરતી માટે જવાનું. રોજ સવારે 4:30 વાગે ઇસ્કોનના દરેક ટેમ્પલમાં મંગલા આરતી થતી હોય છે. મંગલા આરતી માટે જાય છે ભક્તો, મંગલા આરતી કરે, પછી નામ જપ કરે. 5 થી 7 આપણી પર ટેમ્પલની લિંક તમને મળી જશે. ત્યાં રોજ સવારે 5 થી 7 જપ થતા હોય છે. તો એ મુજબનું જે હતું એમનું રૂટીન એ જોઈને જ ભક્તો જેટલી ભક્તિમય સેવા કરી રહ્યા છે, તો ભક્તો પણ જે બીજા લોકો હતા, સામાન્ય લોકો હતા, એ પણ કૃષ્ણ ભાવનામૃતમાં આવવા લાગ્યા. ખૂબ મહત્વનું છે આચરણ. તો આપણે જેમની પાસેથી સાંભળી રહ્યા છે એ બધાનું આચરણ હોય તો કોઈ સાંભળવાનો અર્થ રહે છે, ને તો આપણા જીવનમાં પરિવર્તન આવે છે. નહીં તો કોઈ પરિવર્તન આવવાનો ચાન્સ રહેતો નથી કે નથી સત્ય જોવા મળતું. સત્યતા પણ આ આસુરી પ્રકૃતિ વાળા લોકોમાં તો ક્યાંથી આપણે એક્સપેક્ટ કરી શકાય. તો આ આસુરી પ્રકૃતિ વાળા લોકો શું કહે છે? આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી. આ ભગવાન વગર કોઈ હોતું નથી. તમે જોયા છે ભગવાનને? નથી. તો ભગવાન છે જ નહીં. તો વાસ્તવમાં આ બધું છે ને ક્યાંથી આ જે દુનિયા ચાલી રહી છે તો પોતાની મેળે ચાલે છે. અને એક જ કારણ છે આનું, કહેતા હોય છે કે કામેચ્છાથી બધું ઉત્પન્ન થયેલું છે. કામ સિવાય બીજું કોઈ કારણ તો એ લોકોને દેખાતું જ નથી. કારણ કે એમની મેન્ટાલિટી જ એ પ્રકારની હોય છે. એ જાણે છે કે બસ આખું જગતનું કારણ એક જ છે, કામેચ્છા. સ્ત્રી પુરુષનું મિલન, અને એનાથી જ આખા જગતની સૃષ્ટિ થઈ છે. તો આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. આસુરી પ્રવૃત્તિમાં જે લાગેલા છે, જેમનું આખું જે માઇન્ડ, હવે સાયન્ટિસ્ટ પણ એમાં આવી જાય છે. કારણ કે આવી સંશોધનો કરતા હોય છે. વિચાર કરો તમે કે મોબાઈલ ફોનની જેને સંશોધન કર્યો છે, તો કોઈ પણ ગેજેટ છે ને તો એના ફાયદા પણ હોય છે અને નુકસાન પણ હોય છે. પ્રોસ એન્ડ કોન્સ બધી જગ્યાએ હોય છે. પરંતુ આપણે જો કમ્પેર કરીએ ને તો નુકસાન જ એના વધારે ને વધારે આપણે જોવા મળે છે. મોબાઈલ ફોન છે, મોબાઈલ ફોન આવી ગયા, સોશિયલ મીડિયા ઉપર કેટલા ફ્રેન્ડ છે આપણા, કેટલા દોસ્ત આપણે બનાવી રાખ્યા છે, 5,000, 10,000. વાસ્તવમાં આપણે કોઈ ફ્રેન્ડ છે, જયારે જરૂર પડે છે તો 5 પણ એવા દોસ્તો આપણે રાખેલા નથી, ફ્રેન્ડ્સ રાખેલા નથી, મિત્રો નથી કે જે તરત જ આપણી સહાયતા માટે આવી શકે. તો ઘરના લોકો સાથે સંપર્ક તૂટી ગયો અને સોશિયલ મીડિયા ઉપરથી દુનિયાભરમાં આપણો સંપર્ક છે એ બની ગયો છે. શું અર્થ રહે છે? રિલેશનશિપ ખરાબ થઈ રહી છે. હેલ્થ ઉપર તો આપણે જતા જ નથી. કારણ કે આ જે રેડિયેશન છે, વેવ્સ છે, એના કેટલા બધા એડવર્સ ઇફેક્ટ થાય છે આપણી હેલ્થ ઉપર. હજી રિસર્ચ એની ઉપર ચાલુ છે. કારણ કે અત્યારે જ 10-15 વર્ષમાં જ ખૂબ ફાસ્ટ એની ગ્રોથ થઈ છે ને. તો હવે ધીરે ધીરે બધા જ પરિણામો સામે આવવા મળશે. અને બાળકો માટે અંડર 16 જે બાળકો હોય છે તો એમનું બ્રેન હજી ફૂલી ડેવલપ થયેલું નથી. તો એમના ઉપર તો રેડિયેશન બહુ જ એડવર્સ ઇફેક્ટ થાય છે. તો બિલકુલ પણ બાળકોને આપવું જોઈએ નહીં, એમને દૂર રાખવું જોઈએ. તો આપણે આવી બધી ઇન્ડસ્ટ્રી જે આવી ગઈ છે ઔદ્યોગિક ક્રાંતિના નામ ઉપર, તો વિચાર કરો કેટલા પ્રમાણમાં આપણે પોલ્યુશન કરી રહ્યા છીએ. આજે ઓઝોન લેયર છે એના જ અંદર આપણે તો હોલ્સ કરી નાખ્યા છે. તો આ બધા સાયન્ટિસ્ટોના દિમાગ છે, કેવા છે, કેવી બુદ્ધિ છે એમની. ભગવાન કહે છે કે આસુરી વિનાશ માટે જ એ જાણે કે પરોવાયેલા છે જગતના. રોબર્ટ ઓપનહાઈમર ની આપણે વાત કરી હતી 11મા અધ્યાયમાં. ભગવાન જયારે જણાવે છે કાલોસ્મી, હું કાલ રૂપમાં હું જ છું, બધાનો નાશ કરવા આવ્યો છું. તો ભગવદ ગીતા વાંચીને કયા નિષ્કર્ષ ઉપર આવે છે? ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન નથી લીધું, પોતાની મેળે ભગવદ ગીતા વાંચીને આવા નિષ્કર્ષ ઉપર આવે છે કે ભગવાન જે કાલોસ્મી કહી રહ્યા છે તો એનાથી પ્રેરણા લઈ જે એટોમિક બોમ્બની, પરમાણુ બોમ્બનો નિર્માણ કરે છે, જે વિશ્વના વિનાશ માટે જે કારણીભૂત બને છે.
મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરી છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. તો ભગવાનની ઈર્ષ્યા કરી છે. શું કામ? આસુરી પ્રવૃત્તિ છે ને, જેના કારણે કૃષ્ણનો એ દ્વેષ કરતા હોય છે, ઈર્ષ્યા કરી છે. એક તો ઈર્ષ્યા કરી છે જેના કારણે આપણને અહીંયા આવવું પડ્યું છે. હવે અહીંયા આવીને માંડ 84 લાખ ફરીને જયારે અતિ દુર્લભ માનવ દેહ મળ્યો છે અને ત્યારે પણ જો આપણે ઈર્ષ્યા કરીએ કૃષ્ણની, તો તમે મને જણાવો કે હવે કેટલાક યોનિઓ આપણે કેટલાક વર્ષો સુધી અનેક યોનિઓ ફરતા રહીશું, ત્યારે આપણને આ જન્મ મૃત્યુથી છુટકારો મળશે? કોઈ સંભાવના જ રહેશે નહીં. ભગવાનની શરણે જઈએ, ભગવાનનું નામ જપ કરીએ તો જ આપણી પાસે પોસિબિલિટી રહે છે. બોલો, કોનું ઉદાહરણ છે અહીંયા ઈર્ષ્યા કરી રહ્યા છે ભગવાનની? કઈ ઘટના થઈ રહી છે? હરે કૃષ્ણ. શિશુપાલ. શિશુપાલ ભગવાનની ઈર્ષ્યા કરે છે ને. ભગવાન એટલા કૃપાલુ છે કે 100 અપરાધો માફ કરી છે. એને વચન આપેલું હતું માતાને, તો 100 અપરાધ ક્ષમા કરવાનું, અને કહે પણ છે ભગવાન કે તારા આટલા અપરાધ થઈ ગયા છે, તો પણ શિશુપાલ છે એ માનતો નથી, અપરાધ ઉપર અપરાધ કરતો જાય છે. અંતે શું થાય છે? એનું પતન થાય છે. હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. આપણને એમ થાય કે આસુરી ગુણો ડેવલપ કર્યા તો શું થયું? અહીંયા તો આનંદમાં રહીએ છીએ ને અમે, અહીંયા હવે બીજા લોકની અમને ખબર નથી. જ્યારે બીજા જ અધ્યાયમાં આપણે ખૂબ જ ક્લિયરલી ભગવાને જણાવી દીધું હતું, પુનર્જન્મ તો ફિક્સ જ છે. અહીંયા ભૌતિક જગતમાં જો કર્મો એ મુજબ ના હશે તો ભૌતિક જગતમાં પુનર્જન્મ થશે. અધરવાઇઝ જો સારા કર્મો હતા, ભક્તિમય સેવા કરેલી છે, તો ભગવાનના ધામમાં પુનર્જન્મ તો ફિક્સ જ છે. ભગવાને ત્યારે જ જણાવી દીધું છે. તો પણ ઘણા લોકોને થાય ને કે ના ના, શું થશે? આનું જે ઇફેક્ટ છે, અમે તો અહીંયા તો મોજ કરી રહ્યા છીએ ને, અહીંયા અત્યારે તો મજામાં છીએ ને. તો ભગવાન કહે છે કે ના, તમે જો આસુરી ગુણોમાં જ રહેવાના છો, આસુરી ગુણો ડેવલપ કરશો, ભક્તિમય સેવા ક્યારેય નહીં કરો, તો શું થાય? તો આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ કરીએ ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. ભગવાનના ધામની પ્રાપ્તિ ક્યારે પણ થવાની નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. અધમથી અધમ યોનિ પ્રાપ્ત થશે જો આવા આસુરી ગુણોમાં આપણે રહીશું. તો 3 દ્વાર નરકના જે આપણે વાત કરી રહ્યા હતા, અત્યારે ભગવાન અહીંયા આ શ્લોકમાં આપણને જણાવી દે છે 16મા અધ્યાયના 21માં, કે નરકના 3 દ્વાર કયા કયા છે? કામ, ક્રોધ અને લોભ. તો દરેક શાળા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. વારંવાર આપણને અધમથી અધમ યોની જો ગ્રહણ કરવી પડે છે, તો વિચાર કરો, આત્મા જે આપણે એક શરીર રૂપી રથનું ઉદાહરણ કઠોપનિષદમાં લીધેલું હતું, તો જે સવાર છે આત્મા, કેટલી હેરાન થઈ રહી છે. શું કામ? કારણ કે બુદ્ધિ, મનો, ઇન્દ્રિયો એ બધા એક જ વસ્તુમાં લાગેલા છે, ઇન્દ્રિય તૃપ્તિ. આપણે હેરાન થતા હોઈએ છીએ. તો કામ, ક્રોધ અને લોભ. શું કામ આપણને કામ આવે છે? તો બીજાને ભોગવવાની ઈચ્છા, એને જ કામ કહેવાય છે, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ છે. ક્રોધ શું કામ આવે છે? કારણ કે આપણી જે ઈચ્છા હતી ભોગવવાની એ પૂર્ણ ન થઈ, તો ક્રોધ આવે છે. અને લોભ તો હજી મળી જાય, મળી પણ ગઈ કોઈ વસ્તુ તો હજી મળે, તો અલ્ટિમેટલી ઇન્દ્રિય તૃપ્તિ આનું કારણ છે. તો ઇન્દ્રિય તૃપ્તિની જ ઈચ્છા છે, આવી જ રીતે જો આખું જીવન વિતાવવાનું છે, તો આત્માનું પતન થાય છે, અધમ યોનિની પ્રાપ્તિ થાય છે. કન્ફર્મ ટિકિટ, નો વેટિંગ, નો આરી, કન્ફર્મ ટિકિટ મળી રહે છે નરકની. આ જો કામ, ક્રોધ અને લોભને આપણે ડેવલપ કરીએ, તો જો જે કૌરવો હતા એ કામ, ક્રોધ, લોભ ત્રણે ગુણો ધરાવતા હતા, આસુરી ગુણો ધરાવતા હતા. દ્રૌપદીજી માતાની સ્થાને હોય છે, જે ભાભી છે માતાની સ્થાને હોય છે. વાસ્તવમાં કેટલા સન્માનીય પાત્ર છે, પરંતુ એમની તરફ વાસના કરી છે. પાંડવો પ્રત્યે ગુસ્સો હોય છે, તો વારંવાર ભીમને પણ નાના હતા ત્યારે મારવાનો પ્રયત્ન કરેલું, વાણાવ્રતની જે ઘટના હતી. અને હસ્તિનાપુરના રાજા તરફ લોભ હતું કે અમને જ મળવું જોઈએ, એટલે તો છળ કપટ કરી ને જે ઇન્દ્રપ્રસ્થ નગરી હતી પાંડવોએ ડેવલપ કરેલી, એને પણ પચાવી પાડવાની પ્રયત્ન છે એ કર્યું હતું કૌરવો. તો આપણને શ્રી રૂપ ગોસ્વામી પાદ છે એ આપણે સમજાવે છે કે મનુષ્ય છે ને, આપણે તો આપણી અંદર 4 પ્રકારની ખામીઓ રહે છે. કઈ કઈ છે? એક તો આપણે ભૂલો કરીએ છીએ,
વારંવાર આપણાથી મિસ્ટેક થતી હોય છે, ભૂલો થતી હોય છે. બીજો તો આપણે ભ્રમણામાં આપણું જીવન વ્યતીત કરતા હોઈએ છીએ, ઇલ્યુઝનમાં આપણું લાઈફ જીવતા હોઈએ છીએ. ત્રીજો તો અપૂર્ણ ઇન્દ્રિયો આપણી પાસે છે, જે આપણે વાત કરતા હતા કે આપણને એમ થાય કે ના ના મારી પાસે બધી ઇન્દ્રિયો સક્ષમ છે, જો મારી આંખો પણ છે, નાક કાન બધી છે. તો જો આપણી પાસે આંખો છે ને, એક ડાર્ક રૂમમાં આપણને બેસાડવામાં આવ્યું છે, જ્યાં કમ્પ્લીટ ડાર્કનેસ, અંધારું, અને આંખો છે આપણી પાસે. તો વિચાર કરો, કોઈ પણ વસ્તુને જોઈ શકીએ આપણે? ચેર છે, સોફા છે, ટીવી, કોઈ પણ વસ્તુ એ રૂમમાં આપણે જોઈ શકીએ નહીં. શું કામ? કારણ કે અંધારું હતું ને. તો આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. જ્યારે લાઈટ કોઈ ઓબ્જેક્ટ ઉપર પડે છે ત્યારે જે આપણને વિઝિબલ થાય છે. ઇન્દ્રિયો આપણી એવી છે. અન્યને છેતરવાની વૃત્તિ આપણા બધાની અંદર જે હોય છે, કે આપણે બીજાને છેતરવાની વૃત્તિ ધરાવીએ છીએ. આ 4 મુખ્ય ખામીઓ મનુષ્યમાં છે. તો જ્યારે યુગ પ્રમાણે આ જે દૈવી અને આસુરી ગુણ વાળા વ્યક્તિઓ છે, એમની વચ્ચેનું જે ડિસ્ટન્સ છે, જે દૂરી છે, એ ઓછી ઓછી થતી જાય છે યુગ પ્રમાણે. કારણ કે કોણ છે અહીંયા આ પિક્ચરમાં? બોલો, નામ પણ લખેલા છે અહીંયા. હિરણ્યાક્ષનો વરાહ ભગવાન. હિરણ્યાક્ષ કોણ હતા? આમ જો તો જય વિજય આવે છે ને હિરણ્યકશ્યપના ભાઈ. હા, એ જય વિજયને શ્રાપ મળેલું હતું. હા, હિરણ્યાક્ષ કોના ભાઈ હતા? હિરણ્યકશિપુના ભાઈ હતા હિરણ્યાક્ષ. તો પૃથ્વીનું અપહરણ કરીને જ્યારે એને નીચેના લોકોમાં લઈ ગયા હતા, ત્યારે ભગવાન જાય છે ને વરાહ અવતાર ધારણ કરીને અને પૃથ્વીને બચાવીને લઈ આવે છે. તો અલગ અલગ ગ્રહોમાં હવે વરાહ અવતાર ક્યાંથી આવ્યા હતા? સતયુગ, સત્યલોક, એટલે કે બ્રહ્માજીનો જે હતો ને લોક, ત્યાંથી આવ્યા હતા, સત્યલોક. અને આ ક્યાં હતા? 14 લોક યાદ છે ને? તો નીચેના જે લોકો હતા, પાતાળ લોક, રસાતલ, તલાતલ, નીચેના લોકમાં હિરણ્યાક્ષ છે. તો વિચાર કરો, અલગ અલગ લોકમાં આ હતા. કોણ? હિરણ્યાક્ષ અને વારાહદેવ. સતયુગની વાત છે. પછી ત્રેતાયુગ આવ્યો. તો ત્રેતાયુગમાં જે દેવ અને અસુર છે એ અલગ અલગ દેશમાં, ગ્રહ એક જ છે અહીંયા પૃથ્વી, દેશ અલગ અલગ છે. કારણ કે પ્રભુ શ્રી રામ ભારતમાં છે અને રાવણ ક્યાં આવેલું હતું? રાવણ લંકામાં. શ્રીલંકા. અત્યારની શ્રીલંકા, લંકા નગરી એની હતી. પછી આવ્યું દ્વાપર યુગ. દ્વાપર યુગમાં આ ડિસ્ટન્સ હજી પણ ઓછું થઈ ગયું. અલગ અલગ લોકથી, અલગ અલગ દેશથી આવી ગયું એ અલગ એક જ પરિવારના અલગ અલગ સભ્યોમાં. કારણ કે કૌરવો છે આસુરી ગુણ, પાંડવો છે તો દૈવી ગુણ. પછી આવ્યો અત્યારે કયા યુગમાં છે? કલયુગ. કલયુગમાં આ જે ડિસ્ટન્સ છે ને હજી પણ ઓછું થઈ ગયું અને એક જ વ્યક્તિની અંદર આ બંને ગુણો આવી ગયા છે, દૈવી ગુણ અને આસુરી ગુણ. એક જ વ્યક્તિ છે અહીંયા, તો એની અંદર દૈવી ગુણો પણ છે. કયા કયા? નમ્રતા છે, અન્યને મદદ કરવાની વૃત્તિ, સહનશીલતા, આ બધા દૈવી ગુણો છે. તો એ જ વ્યક્તિમાં એ જ સમય ક્રોધ છે, લોભ છે, ઈર્ષ્યા છે, વાસના છે. તો એક જ વ્યક્તિમાં દૈવી ગુણો પણ છે અને આસુરી ગુણો પણ છે. તો હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે, 3 દ્વાર કામ, ક્રોધ અને લોભ, એનાથી બચી ગયેલો છે, તો આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. ક્યારે આત્મ સાક્ષાત્કાર ના રસ્તે આપણે જઈ શકીએ, ઉન્નતિ કરી શકીએ? જ્યારે આ 3 દ્વારથી બચેલા હોઈએ ત્યારે. અધરવાઇઝ પોસિબિલિટી છે જ નહીં. તો આપણે બધા કલયુગમાં છે ને, તો આપણને કોઈ પણ નોલેજ જોઈતું હોય તો કોની શરણે જતા હોઈએ છીએ આપણે? ગૂગલ બાબા કી જય. ગૂગલ બાબાના શરણે જતા હોઈએ છીએ કોઈ પણ નોલેજ પ્રાપ્ત કરવા. પરંતુ આ જે ગૂગલ બાબા છે ને, એ આપણને ક્યારે પણ કહેવાનું નથી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ કૃષ્ણ છે. કોણ કહેશે આપણને? કોણ આ જ્ઞાન આપી શકશે? શાસ્ત્રોના શરણે જઈએ, આચાર્યોના શરણે જઈએ, ગુરુના શરણે જઈએ, તો આપણને જ્ઞાન આપી શકે છે. તો અધરવાઇઝ આપણે જે ગૂગલના શરણે છીએ, ટીવી સિરિયલોના શરણે જઈએ, તો કેવું જ્ઞાન આપણને આપવામાં આવે છે? નારદજી જેવા શુદ્ધ ભક્તો છે, તો એમના પ્રત્યે પણ કેવું એમને બતાવવામાં આવે છે ટીવી સિરિયલોમાં? કારણ કે એ વ્યક્તિ જે સિરિયલો બનાવવા વાળા છે, પોતે તમોગુણમાં અવસ્થિત છે. એ લોકોની સિરિયલ જોઈને શું થવાનું છે? અલ્ટિમેટલી આપણું પતન જ થવાનું છે. ખૂબ જરૂરી છે શાસ્ત્રોનું અધ્યયન કરવું. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તેનાથી સિદ્ધિ પામતો. આપણને એમ થાય ને તો નથી જોઈતી સિદ્ધિ, તો શું થયું? અહીંયા જ અમે રહીશું મજામાં,
તો ભગવાન આગળ કહે છે કે સુખ પણ પ્રાપ્ત નહીં થાય. અહીંયા તો સુખપૂર્વક રહેવું છે ને તમને, આ ભૌતિક જગતમાં તમે બધા છો તો અહીંયા તો તમે સુખપૂર્વક રહેવાની ઈચ્છા તો ધરાવો છો કે નહીં, કે અહીંયા જ જીવન છે નરક જેવું કરવું છે તમારે? તો ભગવાન કહે છે કે અહીંયા પણ આ ભૌતિક જગતમાં પણ જો સુખપૂર્વક રહેવું હોય ને તો પણ આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ને એ આપણે લેવાનું જરૂરી છે, લેવાની આવશ્યકતા છે. એટલા માટે ભગવાન આટલું બધું જ્ઞાન આપણને આપી રહ્યા છે. કોઈને એમ થાય કે આ બધી તો જન્મના પાછળની જ વાતો છે, અહીંયા પણ જો હેલ્ધી લાઈફ જોઈએ, તમને રિલેશનશિપ સારા જોઈએ, કારણ કે પાશ્ચાત્યમાં ભણ્યા હતા, એ બધાનું પ્રિય કેવી રીતે બની શકાય? તો ઇન્દ્રિયો પર કંટ્રોલ હોય, ભગવાનની ભક્તિની સેવા કરતા હોઈએ તો બધાના પ્રિય આપણે બની શકાય છે. અને ભોજન કેવું લેવાનું એ પણ આવતા અધ્યાયમાં ભગવાન આપણને બતાવવાના છે, આવતીકાલના જ. તો જયારે ભગવદ્ ગીતાના શરણે જઈએ તો અહીંયા આ લોકમાં પણ આપણે સુખપૂર્વક રહી શકીએ છીએ. તો ભગવાન કહે છે કે આવું માનસી વર્તન કરશો, શાસ્ત્રોના શરણે તમને જવાના નથી. શાસ્ત્રો પર તમને શંકા છે તો ક્યારે સિદ્ધિ નહીં મળે, સુખ નહીં મળે અને નથી પરમ ગતિ પામતો. તો ગતિની તો વાત જ શું કરવા, એ તો દૂરની વાત થઈ ગઈ કે જયારે સારી ગતિ થાય એ પણ થવાની નથી. તો તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આપણી માટે જે કર્તવ્ય છે ક્યાંથી આપણને ખબર પડશે કે કયા કર્તવ્ય છે, કયું કાર્ય આપણે કરવું જોઈએ? શાસ્ત્રોના શરણે જઈએ, ગુરુના શરણે જઈએ તો આપણને ખબર પડશે કે કયા કર્તવ્ય છે આપણી માટે. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. કોના કોના દર્શન થઈ રહ્યા છે આ પિક્ચરમાં આપણને? સુદામા કૃષ્ણ સાંદીપની મુનિ. સાંદીપની ઋષિ પાસે કૃષ્ણ જઈ રહ્યા છે જે શિક્ષણ છે એ લેવા માટે, શિક્ષા ગ્રહણ કરવા માટે. જરૂર છે કૃષ્ણને કોઈ પણ જાતની શિક્ષા લેવા માટે. જ્ઞાન છે, આપણે વાત કરી હતી શ્રીમદ ભાગવતમના રેફરન્સથી, જ્ઞાન જ કૃષ્ણથી પ્રકટ થાય છે. તો એવા કૃષ્ણને ગુરુ બનાવવાની કોઈ આવશ્યકતા રહી છે તો પણ જયારે કૃષ્ણ અવતારમાં આવે છે ધરાતલ ઉપર ત્યારે ગુરુ બનાવે છે. શું કામ? તો આપણા બધા માટે એક દાખલો બેસાડવા માટે. તો જયારે કૃષ્ણ અવતારમાં આવ્યા, સાંદીપની ઋષિને પોતાના ગુરુ બનાવે છે. અને જયારે રામ અવતારમાં આવ્યા હતા, કોને ગુરુ બનાવ્યા હતા? વિશ્વામિત્ર, વશિષ્ઠજી. કોણ હતા? રામ વશિષ્ઠ ઋષિને પોતાના ગુરુ બનાવે છે. કારણ કે ત્રીજા અધ્યાયમાં કીધું હતું ને, યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જનો. તો શ્રેષ્ઠ મનુષ્યો જે મુજબના આચરણ કરશે, સામાન્ય જન સમૂહ એને જ ફોલો કરશે. તો ભગવાન પોતે જ જયારે જયારે આવે છે ને ત્યારે ત્યારે ગુરુ બનાવે છે. ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આવે, કોને ગુરુ બનાવે છે? ઈશ્વરપુરી. ઈશ્વરપુરીને પોતાના ગુરુ બનાવે છે. ઈશ્વરપુરી જે હોય એમને ગુરુ બનાવે છે. તો ભગવાનને વાસ્તવમાં ગુરુ બનાવવાની કોઈ આવશ્યકતા છે? જ્ઞાન જ કૃષ્ણથી આવી રહ્યું છે તો પણ કૃષ્ણ જયારે જયારે આવે છે ત્યારે ત્યારે ગુરુ બનાવે છે. શું કામ? આપણને સમજાવવા માટે, આપણી માટે, આપણા બધા માટે દાખલો બેસાડવા માટે કે ગુરુનું મહત્વ કેટલું છે. ગુરુના શરણે જાઓ તો એ તમને કર્તવ્ય શું છે, કર્તવ્ય શું નથી એ બધું સમજાવશે. એ તમને નીતિ નિયમો આપશે. તો આવા નિયમો અને નિયંત્રણોના અંદર તમે રહેશો તો ક્રમશઃ તમારી ઉન્નતિ થશે, તો તમને મારા ધામની પ્રાપ્તિ થઈ શકશે. આમ ચોથા અધ્યાયમાં જણાવી દીધું હતું, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. એ શ્લોકમાં જણાવ્યું હતું કે ગુરુના શરણે જાઓ, વિનમ્ર થઈને તમે પ્રશ્ન કરો. તો અહીંયા ફરીથી વારંવાર કૃષ્ણ છે આપણને જણાવે છે. જ્ઞાનના વિષયો જયારે જણાવી રહ્યા હતા 13મા અધ્યાયમાં ત્યારે પણ કીધું હતું સદગુરુનો આશ્રય. તો ખૂબ જરૂરી છે ગુરુના શરણે આપણે જઈએ. તો આપણા બધાની અંદર એક રાક્ષસ મોટો એવો રહેલો છે. કયો કયો છે? કામ, ક્રોધ, લોભ, મોહ, વાસના. આ રૂપમાં રાક્ષસ આપણા બધાની અંદર રહેલો છે. એને કેવી રીતે દૂર કરી શકાય? બોલો. શું કરી રહ્યા ભગવાનના છે? જપમાલા દ્વારા. હરિનામ જપ હરિનામ કરીને હરિનામ, હરે નામ, હરે નામ, જપમાલા હરે નામ એવ કેવલમ. તો કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. કલિયુગમાં કોઈ રસ્તો બીજો છે જ નહીં હરિનામના સિવાય. તો વાસના, ક્રોધ, લોભ, આત્મવિનાશની રીતો, તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. આપણે જે કંઈ પણ ભક્તિમય સેવાઓ છે કઈ કઈ છે? ભગવાનના નામનો જપ કરો, ભગવદ્ ગીતાનું શ્રવણમ કરો, વાંચન કરો, ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ ગ્રહણ કરો, કીર્તન કરો. જો અહીંયા ફોરેનર ડિવોટીસ છે
તો એ પોતાના બાળકોને પોતે વૈષ્ણવ પરિધાન કરેલા છે, ભગવાનના કીર્તન કરી રહ્યા છે, સરસ મજાના ભગવાનની પૂજા કરી રહ્યા છે. તો બાળકો એ જોઈ છે તો બાળકો પણ એમની સાથે સાથે ભક્તિની સેવામાં જોડાઈ જાય છે. તો જે પ્રભુ આજે આપણે સમજાવે છે, ચેન્ટ એન્ડ બી હેપી. તો આની સાથે ખૂબ જ મહત્વનું આપણા બધા માટે જે ટેસ્ટ રૂપી છે આવું 16મો અધ્યાય પૂર્ણ થાય છે, દૈવી તથા આસુરી સંપદા નામનો. તમે બધા જે દૈવી ગુણો સાથે ધૈર્ય, ઉત્સાહ સાથે મારી સાથે બનેલા છો, ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.